નક્કી કરેલ નવા એક અભિગમ અંતર્ગત આપણે ભેગા થયા છીએ ડિજિટલ મીડિયાના માધ્યમથી ઝૂમ મીટિંગ. આજના સ્પીકર છે આપણા ડોક્ટર કેયુર સોની સાહેબ અને સબ્જેક્ટ છે કોવિડ અને કોવિડ વિશે ડિટેલમાં માહિતી આપનાર છે. ગત શનિવારે આપણે ડોક્ટર વિજય પટેલ આપણે સરસ ઊંડાણપૂર્વકની માહિતી આપણને શેર કરી હતી. આપણે સૌ એમાં જોડાયા હતા, મોટી સંખ્યામાં જોડાયા હતા. હજુ પણ કેટલાક ડોક્ટર મિત્રો નથી જોડાતા, એ લોકોને જોડાવા માટે જે જોડાયેલા ડોક્ટરો છે એ પણ કોશિશ કરે અને વધુ ને વધુ ડોક્ટરો જોડાય એવી સર્વેને મારી અપીલ છે. અને જેટલા ડોક્ટર જોડાયા છે એ લોકો પણ આમાં હેલ્પ કરે. આપણું એસોસિએશન જે આ એક નવા અભિગમ સાથે જે ચાલી રહ્યું છે એની અંદર ડોક્ટર કેયુર સોની આજે એક બીજા સ્પીકર છે જે આપણી વેબિનારની બીજી મીટિંગ લઈ રહ્યા છે. એક સરસ સબ્જેક્ટ જે અત્યારે દરેકને સ્પર્શી રહ્યો છે. હાલ કોવિડની જે સ્થિતિ છે, સ્થિતિમાં આમ જોવા જઈએ તો ઘણો કંટ્રોલ આવી ગયો છે, પરંતુ આપણા ડોક્ટર મિત્રોએ કોવિડને લગતા હાલની પરિસ્થિતિ અને આગામી આવનાર પરિસ્થિતિની અંદર જે સ્થિતિ સર્જાઈ શકે પરિસ્થિતિ છે એ વિશે ડિટેલ માહિતી સાથે હું ડોક્ટર કેયુર સોની સાહેબને વિનંતી કરીશ કે આગળનું સેશન પોતે શરૂ કરે અને આપ સૌ શાંતિથી સાંભળો અને સાથે સાથે આપ આપના પોતાના વિચારો પણ છેલ્લા આ સેશનના એન્ડની અંદર શેર કરો, ડિસ્કસ કરો અને સાથે સાથે અન્ય ડોક્ટર મિત્રોને પણ જોડાવા માટેની અપીલ કરો. એ વાત સાથે મારી વાત પૂરી કરું અને ડોક્ટર કેયુર સોની સાહેબને વિનંતી કરું કે આગળનું સેશન લે. ડોક્ટર કેયુર સોની સાહેબ. ઓકે, થેન્ક યુ સાહેબ. તો અહીંયા હવે સ્ક્રીન શેરિંગ કરી રહ્યો છું. તો સ્ક્રીન શેરિંગમાં તમને પીપીટી પ્રેઝન્ટેશન દેખાતું હશે બધાને? દેખાય છે ને બધાને? વિજય, દેખાય છે પીપીટી પ્રેઝન્ટેશન? હા, યસ દેખાય. ઓકે, તો બીજા લોકો તમારા માઇક બંધ કરી દેજો. Now today's our discussion regarding the COVID-19 about SARS-CoV-19 pathogenesis, clinical feature, diagnosis, management of COVID patient and prevention. હમણાં જ આપણે જ્યારે કોવિડ બહુ ફેલાતું હતું તે સમયે આપણા એસોસિએશન દ્વારા એક એડવર્ટાઇઝ બહાર પાડવામાં આવી હતી કે સમગ્ર પંચમહાલ જિલ્લાના વાસીઓને નમ્ર અપીલ છે કે કોવિડ ચેપની સંખ્યા ખૂબ જ વધી રહી છે. અમે તમને અપીલ કરીએ છીએ કે આગામી 30 દિવસ સુધી તમામ લગ્ન, સામાજિક, ધાર્મિક, રાજકીય મેળાવડા અથવા કાર્યક્રમોથી દૂર રહો. 15 તમે કોવિડને આગળ વધતો રોકી શકો છો. સુરક્ષિત અંતર. વિજય, અવાજ તારો બંધ કરજે. વિજય માઇક બંધ કરજે. ઓકે, સોરી સર. ઓકે, તો માસ્ક પહેરો, તમારા હાથ સાફ રાખો, કૃપા કરીને તેને હળવાશથી ના લો. તો લેટ અસ સી અબાઉટ ધ SARS-CoV-19 which is responsible for the global pandemic. આખી દુનિયાને માસ્ક પહેરાવતું થઈ ગયું છે આ કોવિડ. તો અહીંયા એક ફોટોગ્રાફ બતાવે છે. વર્લ્ડની અંદર બધા લોકો માસ્ક પહેરીને ફરે છે. I am Dr. Keyr Soni, Professor and HOD, Department of Homeopathic Pharmacy in Sri Samraji Homeopathic Medical College, Godhra. Now, what is the full name of the SARS SARS-CoV-19? That is a severe acute respiratory syndrome. Severe acute comes suddenly, goes suddenly. Acute. It is not a chronic, but it is acute, and it affects the respiratory system. And there is a group of signs and symptoms. Syndrome means there is a group of signs and symptoms. Lots of signs and symptoms are, clinical features are arising, and it is caused by the coronavirus, and it will cause the disturbance in the ears. That is called as a disease. So yellow color માં તમને દેખાય છે severe acute respiratory syndrome ના short form SARS, અને કોરોના વાયરસ ડિસીઝ નું લીધું છે કોવિડ, COVID, અને 2019 માં એ ફર્સ્ટ ટાઈમ ડિટેક્ટ થયું છે, એટલા માટે એને SARS-CoV-19 કહેવામાં આવે છે. Now today in this topic what we will going to study, what is coronavirus,
pathogenesis, as soon as the virus will enter inside the body, what kind of disturbance it is producing inside the human organism, and what are the signs and symptoms due to the disturbance, what are the signs and symptoms, clinical features will going to occur, how we will do the diagnosis of the COVID patient, and what is the treatment and prevention of the COVID. થોડું જરા કોરોના વિશે આપણે જોઈએ, ટાઈમલાઈન જોઈએ તો COVID-19 was discovered in 2019. It is caused by the severe acute respiratory syndrome coronavirus 2 because આ જે છે coronavirus 1 already પહેલા present હતો, but in coronavirus 2 it is genetically similar to the SARS coronavirus first, which was responsible for SARS outbreak in 2002. શરૂઆતમાં આપણે જોઈએ before 2002, previously coronavirus which circulates in human were typically benign and it was responsible for the common cold illness. 2002 માં પહેલા વાયરસ ઓલરેડી હતો અને એ વાયરસ હ્યુમનને ઇન્ફેક્ટ કરતો હતો, પણ એમાં કોઈ સિવિયરિટી એટલી બધી નહોતી, ખાલી સામાન્ય શરદીના સિમ્ટમ્સ, કોમન કોલ્ડના સિમ્ટમ્સ આવતા. આપણે ઘણી વખત કહીએ છીએ કે ભાઈ વાયરલ છે, શરદી થઈ છે, વાયરલ છે. એમાંનું આ એક હતું કોરોના વાયરસ. During 2019, in COVID-19, it was circulating among the bats, which are natural animal reservoir. આ જે કોરોના વાયરસ છે એ કોરોના વાયરસ બેટની અંદર નેચરલી રિઝર્વિયર તરીકે રહેતો હતો, પણ આ ચાઇના વાળા જે છે એમની હેબિટ છે બધું જ ખાવાની. નોનવેજની અંદર બધી વસ્તુ ખાઈ જાય છે, ઉંદર ખાઈ જાય છે, સાપ ખાઈ જાય છે, ગરોળી ખાઈ જાય છે, તો બેટ પણ ખાવાની એ લોકોની હેબિટ છે. બેટ ઇઝ ડેલિશિયસ ફૂડ ફોર ધેટ ચાઇનીઝ પીપલ. તો વુહાનની અંદર ત્યાં આગળ હુબેઈ અને વુહાન જે છે ત્યાં સૌથી વધારે બેટ છે ખાવામાં આવતા હતા. અને આ બેટની અંદર જે વાયરસ હતો એ વાયરસ હ્યુમન બોડીની અંદર ગયા પછી એની અંદર સેલની અંદર મ્યુટેશન થયું, એના જે જીન છે એની અંદર મ્યુટેશન થયું અને આ મ્યુટેશનના કારણે એ વાયરસ જે ડેવલપ થયો અને એ વાયરસ કંટ્રોલમાં આવતો નહોતો અને પછી એનું ઇન્ફેક્શન, ડ્રોપલેટ ઇન્ફેક્શન બધાને થતું હતું. So between 2019 and 2020, the outbreak began in China, but it has since spread around the world and became the pandemic. ચાઇના ની અંદર સૌથી પહેલા આ કોરોના વાયરસ ડિટેક્ટ થયો 31 ડિસેમ્બર 2019 ના રોજ. ચાઇનાએ WHO ને ઇન્ફોર્મ કર્યું about the COVID-19 અને 24 જાન્યુઆરી 2020 એક લોકડાઉન સૌથી પહેલું ચાઇનામાં હુબેઈ અને વુહાનની અંદર લાગ્યું હતું. ઓગસ્ટ 2020 સુધી આપણે જ્યારે પહોંચ્યા ત્યારે દુનિયાની અંદર 18 મિલિયન, 1 મિલિયન એટલે 10 લાખ, 18 મિલિયન કેસીસ કન્ફર્મ પોઝિટિવ, એમાંથી 68,100 ડેથ, રિઝલ્ટિંગ ઇન ફેટાલિટી રેટ ઇઝ 4%. કોરોનામાં ડેથ રેશિયો એ ફેટાલિટી રેટ છે 4% હતો, પણ actual study suggests fatality rate 0.7% because lots of cases at that time were undiagnosed and death because of તેના લીધે ડેથ થયું છે કોઈને ખબર પડતી નહોતી. પછી આવ્યું લોકડાઉન. નંબર ઓફ પેશન્ટ્સ વેર ઇન્ક્રીઝિંગ દેન ધ નંબર ઓફ હેલ્થ કેર સિસ્ટમ. એટલું બધું કોરોના વાયરસ ફેલાવા માંડ્યું આખા દુનિયામાં દરેક કન્ટ્રીની અંદર, તો એવી પરિસ્થિતિ થઈ ગઈ કે નંબર ઓફ પેશન્ટ વેર ઇન્ક્રીઝિંગ દેન ધ નંબર ઓફ હેલ્થ કેર સિસ્ટમ ઇન ડિફરન્ટ કન્ટ્રી. હેલ્થ કેર સિસ્ટમની અંદર આવે છે એક તો હોસ્પિટલ. હોસ્પિટલની અંદર કેટલા બેડ છે? સપોઝિંગ 50 બેડની હોસ્પિટલ છે, 100 બેડની હોસ્પિટલ છે, 200 બેડની હોસ્પિટલ છે, તો એની કેપેસિટી 200 પેશન્ટને રાખવાની છે. 100 બેડની હોસ્પિટલની કેપેસિટી 100, પણ અહીં તો આખા ગ્રુપ ઓફ ધ પીપલ આર સફરિંગ ફ્રોમ ધ કોરોના. તો હોસ્પિટલો ઓછી પડવા માંડી, વેન્ટિલેટરોની વ્યવસ્થા ઓછી છે, હેલ્થ કેરની સિસ્ટમની અંદર વેન્ટિલેટર આપણી પાસે ઓછા. ગોધરામાં જોવા જઈએ તો વેન્ટિલેટર કેટલા? તો બધી જગ્યાએ વેન્ટિલેટર મળે નહીં, કારણ કે વેન્ટિલેટરનો એટલો બધો યુઝ થતો ના હોય. આઈસીયુ અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હોય તો એની અંદર વેન્ટિલેટર્સ હોય અને પેશન્ટ ફ્રીક્વન્ટલી એના રિલેટેડ ડિસઓર્ડર રિલેટેડ દાખલ થતા હોય તો ઠીક છે, પણ જનરલી જીપી કરવાવાળા અને હોસ્પિટલાઇઝેશન સેટઅપ છે એ ઓછું હતું. હેલ્થ કેર વર્કરો ઓછા હતા. પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ ધેટ ઇઝ કોલ્ડ એઝ એ પીપીઈ કિટ, એની સંખ્યા પણ ઓછી હતી. જે પોતે
પર્સનલી પ્રોટેક્ટ કરવા માટે જે આખું કવરિંગ કરવામાં આવે છે જેને આપણે પીપીઈ કિટ કીધું, દેટ ઇઝ અ પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ. ટ્રીટમેન્ટ માટેના ઓક્સિજનના બોટલ, બાયપેપ મશીન, વેન્ટિલેટર્સ, ઇવન એન્ટીબાયોટિક્સ, એન્ટીવાયરલ ડ્રગ્સ પણ ઓછી પડવા માંડી. તો આ પરિસ્થિતિ છે એ એરાઇઝ થઈ ઓગસ્ટ 2020 પછી. તો હાઉ ટુ ટેકલ ધીસ પ્રોબ્લેમ, વોટ આર ધ સ્ટ્રેટેજી ટુ ફાઇટ ધીસ પ્રોબ્લેમ, કે આ પ્રોબ્લેમને પહોંચી વળવા માટે આપણે શું કરવું જોઈએ? તો એક વસ્તુ એવું કરી શકાય કે ડિમિસિંગ ધ ટોટલ નંબર ઓફ ધ પીપલ જે ગેટ સિક. જેટલા બીમાર લોકો છે એ લોકોની બીમારી ઓછી કરીએ અને એમના સંખ્યા ઘટાડીએ. બીજું, સ્લો ડાઉન ધ રેટ એટ વિચ ધ ન્યૂ પીપલ ગેટ સિક. એવું કંઈક કરીએ કે નવા માણસો જે છે એ લોકો બીમાર ના પડે, એ લોકોને ઇન્ફેક્શન ના લાગે, એની જે સ્પીડ છે એ ઓછી કરીએ. ત્રીજું છે ઇન્ક્રીઝ ધ હેલ્થકેર કેપેસિટી, એટલે હોસ્પિટલો રાતોરાત બનાવવામાં આવી. ચાઇનાની અંદર 24 કલાકમાં આખી મોટી હોસ્પિટલ ઊભી કરી દેવામાં આવી અને જ્યાં ત્યાં કોરોનાના સેન્ટરો સપોર્ટિંગ મેજર્સ સાથે તૈયાર કરવામાં આવ્યા કે જેથી ઘણા બધા પેશન્ટોને આપણે રિકવર કરી શકીએ અને એવું કંઈક કરીએ કે જેથી બીજા લોકો બીમાર ના પડે. ડિફરન્ટ કન્ટ્રીઝ સ્ટાર્ટ ફોલોઈંગ અબાઉટ સ્ટ્રેટેજી. આ સ્ટ્રેટેજી ફોલો કરવા માંડ્યા. WHO ના ગાઈડલાઈન હેઠળ આ સ્ટ્રેટેજી ફોલો થવા માંડી. હાઉ ટુ પ્રિવેન્ટ એન આઉટબ્રેક, એ સમયે ક્વેશ્ચન એવો હતો કે આ આઉટબ્રેકને આપણે રોકી કેવી રીતે શકીએ. તો COVID-19 નું ફર્સ્ટ ચાઇનાએ ઇન્ફોર્મ કરેલું WHO ને 2019 31 ડિસેમ્બર 2019, અને ચાઇના એગ્રેસિવલી વર્કિંગ ફોર મેનેજિંગ ધ, બીકોઝ સૌથી પહેલું ચાઇનાની અંદર જ આ સ્પ્રેડ થતું. એટલે ચાઇના છે એ હાઈલી ટેકનિકલી ને બધી રીતે બહુ આગળ છે. તો એગ્રેસિવલી વર્કિંગ ફોર મેનેજિંગ ધ સિચ્યુએશન. ફર્સ્ટ ટાઈમ લોકડાઉન ઇન 24 જાન્યુઆરી 2020. 24 જાન્યુઆરી, આજથી 2 વર્ષ પહેલા એમ સમજો તો લોકડાઉન થયું. એનું સ્ટ્રિક્ટ એક્શન વોઝ ટેકન. સ્ટ્રિક્ટ એક્શન ની અંદર એવું હતું કે સ્ટે એટ હોમ એક્સેપ્ટ હેલ્થ વર્કર. દવાની દુકાનો, ફાર્મસી અને હોસ્પિટલ, ડોક્ટરો સિવાય બધાને કીધું કે તમે તમારા ઘરેથી બહાર નીકળવાનું નથી. કર્ફ્યુ લગાવી દીધો. નોન એસેન્શિયલ બિઝનેસ, જે બિઝનેસ બહુ જરૂરી નથી, જીવન જીવવા માટે કરતા બિઝનેસ અગત્યનો નથી, તો બધા નોન એસેન્શિયલ બિઝનેસ, સ્કૂલ, કોલેજ, પબ્લિક પ્લેસીસ, ટ્રાન્સપોર્ટ વેર શટડાઉન, ટોટલી બંધ કરી દેવામાં આવ્યું. આ સૌથી પહેલું ચાઇનાની અંદર થયું. રોડ બિટવીન ધ સિટીઝ બ્લોક્ડ ઓફ. 2 સિટી વચ્ચેના જે રોડ હતા એને બ્લોક કરી દેવામાં આવ્યા કે કોઈ બી ટ્રાન્સપોર્ટ એના પરથી જશે નહીં, કોઈ પણ વેહિકલ જશે નહીં. એવરીવન screen for the symptoms of the COVID, and if found positive, then whole area is quarantine. જ્યાં એવું જોવામાં આવ્યું કે આ વ્યક્તિને કોરોનાના સિમ્પટમ્સ છે તો આખી સોસાયટી, આખા એરિયા છે એને ક્વોરન્ટાઇનના સ્ટીકરો લગાવવામાં આવ્યા અને બ્લોક કરી દેવામાં આવ્યા કે આ એરિયામાંથી કોઈએ બહાર નીકળવાનું નથી ને કોઈના સંપર્ક કોઈનો કરવાનો નથી. ઇવન આખી ફેમિલીને આગળ ઘર ઉપર સ્ટીકરો લગાવવામાં આવ્યા કે જેથી કરીને એ વાયરસ બીજી જગ્યાએ સ્પ્રેડ થાય નહીં. તો અપ ટુ 5 ફેબ્રુઆરી 2020 આ રીતે જ્યારે ચાઇનાએ કર્યું 24 જાન્યુઆરી 2020 થી. બીજા લોકો માઇક બંધ કરી દેજો પ્લીઝ. તો 5th ફેબ્રુઆરી 2020 નંબર ઓફ ન્યૂ કેસીસ ફોલ ડાઉન. ચાઇનાની અંદર નવા કેસીસ છે એ ઘટવા માંડ્યા. Now what about the COVID-19 pandemic coronavirus? Let us see the structure and internal structure of the COVID. Study the structure of coronavirus, how it infect and replicate with the use of ribosome directly without help of the nucleus in the human cell, and how it causes the severe acute respiratory syndrome. તો એ વસ્તુ આપણે જરા જોઈએ. તો about the structure of coronavirus આપણે જોઈએ તો આ કોરોના જે શબ્દ આવ્યો છે એ જે સૂર્યપ્રકાશના જે કિરણો જે નીકળતા હોય એની બાજુ જે ઓરા હોય એને કોરોના કહેવાય છે. તો all coronaviruses are named for the crown like spikes that covers their surface called the spike or S protein. અહીં ફિગરમાં તમે જોઈ શકો છો કે બહાર આ ઉપસેલું જે છે સ્પાઇક, એ that is a S type of protein, and inside the virus genetic material જ્યારે કોરોના વાયરસને કટ કરીને અંદરથી જોવામાં આવ્યું તો એની અંદર એક આરએનએ ની ચેન સિંગલ સ્ટ્રેન્ડેડ, ડીએનએ છે ડબલ સ્ટ્રેન્ડેડ ચેન હોય, જ્યારે આ સિંગલ ચેન આરએનએ જોવા મળ્યું અને એની અંદર જે જીન્સ હતું ઇટ કેરીઝ ધ ઇન્ફોર્મેશન ફોર મેકિંગ મોર કોપીઝ ઓફ ધ વાયરસ.
એની અંદર બધી ઇન્ફોર્મેશન હતી એ આરએનએ ની અંદર, મેસેન્જર આરએનએ કે જે એના જેવા જ બીજા પ્રોટીન બનાવી શકે. અને આ વાયરસનું જે ઇન્ફેક્શન છે એ બાય માઉથ, બાય નોઝ ઓર બાય લંગ્સ. રેપ્લિકેશન ઓફ વાયરસ કેવી રીતે થતું હતું? ઇનસાઇડ યોર બોડી the S protein of the virus locks to the receptor on the surface of any cell. દાખલા કે ગળામાં એન્ટર થયો તો ગળાની અંદર, થ્રોટની અંદર જે સેલ ટિશ્યુ છે એની સાથે જઈને બાઇન્ડ થઈ જશે. S પ્રોટીનથી એ બાઇન્ડ થશે and this triggers the virus to enter the cell in a couple of ways. It may cause the virus to fuse with the cell surface, then release its gene into the cell. એનું જે મેસેન્જર આરએનએ છે સેલમાં આવતું, જનરલી સામાન્ય શરદીમાં જે વાયરસ હોય એ વાયરસનું જે આરએનએ છે એ ન્યુક્લિયસમાં, સેલના ન્યુક્લિયસમાં ગયા પછી એનો મેસેન્જર આરએનએ બન્યા પછીથી એ રાઇબોઝોમમાં થઈને પ્રોટીનની ચેન બનાવે. પણ આ કોરોના વાયરસ એ ન્યુક્લિયસને બાયપાસ કરે છે. ડાયરેક્ટ એનું જે મેસેન્જર આરએનએ છે એ રાઇબોઝોમનો યુઝ કરીને એનું પ્રોટીન બનાવે છે અને એમાંથી નવા વાયરસ ઉત્પન્ન કરે છે. So once it will enter inside the virus, it can fuse the sac and release its gene. Next, the gene uses the structure in your cell called the ribosome. અને રાઇબોઝોમનો યુઝ કર્યા પછી એમાંથી નવા વાયરસ પેદા થાય છે. તો આપણે એક વિડીયો જોઈએ, એની અંદર એક વિડીયો પ્રેઝન્ટેશન તમને દેખવા મળશે કે આ કેવી રીતે વાયરસ ડેવલપ થાય છે. લેટ અસ સી ધ વિડીયો. This is SARS-CoV-2. It belongs to the family of coronaviruses named for the crown-like spikes on their surfaces. SARS-CoV-2 can cause COVID-19, a contagious viral infection that attacks primarily your throat and lungs. What actually happens in your body when you contract the coronavirus? What exactly causes your body to develop pneumonia? And how would a vaccine work? The coronavirus must infect living cells in order to reproduce. Let's have a closer look. Inside the virus, genetic material contains the information to make more copies of itself. A protein shell provides a hard protective enclosure for the genetic material as the virus travels between the people it infects. An outer envelope allows the virus to infect cells by merging with the cell's outer membrane. Projecting from the envelope are spikes of protein molecules. Both a typical influenza virus and the new coronavirus use their spikes like a key to get inside a cell in your body, where it takes over the cell's internal machinery, repurposing it to build the components of new viruses. When an infected person talks, coughs, or sneezes, droplets carrying the virus may land in your mouth or nose and then move into your lungs. Once inside your body, the virus comes in contact with cells in your throat, nose, or lungs. One spike on the virus inserts into a receptor molecule on your healthy cell membrane like a key in a lock. This action allows the virus to get inside your cell. A typical flu virus would travel inside a sac made from your cell membrane to your cell's nucleus that houses all its genetic material. The coronavirus, on the other hand, doesn't need to enter the host cell nucleus. It can directly access parts of the host cell called ribosomes. Ribosomes use genetic information from the virus to make viral proteins, such as the spikes on the virus's surface. A packaging structure in your cell then carries the spikes in vesicles which merge with your cell's outer layer, the cell membrane. All the parts needed to create a new virus gather just beneath your cell's membrane. Then, a new virus begins to bud off from the cell's membrane. Now, with the virus spreading in your body, how can you develop pneumonia symptoms? For this, we'll have to look into your lungs. Each lung has separate sections called lobes. Normally, as you breathe, air moves freely through your trachea or windpipe, then through large tubes called bronchi, through smaller tubes called bronchioles, and finally into tiny sacs called alveoli. Your airways and alveoli are flexible and springy. When you breathe in, each air sac inflates like a small balloon. And when you exhale, the sacs deflate. Small blood vessels called capillaries surround your alveoli. Oxygen from the air you breathe
passes into your capillaries, and then carbon dioxide from your body passes out of your capillaries into your alveoli so that your lungs can get rid of it when you exhale. Your airways catch most germs in the mucus that lines your trachea, bronchi, and bronchioles. In a healthy body, hair-like cilia lining the tubes constantly push the mucus and germs out of your airways, where you might expel them by coughing. Normally, cells of your immune system attack viruses and germs that make it past your mucus and cilia and enter your alveoli. However, if your immune system is weakened, like in the case of a coronavirus infection, the virus can overwhelm your immune cells, and your bronchioles and alveoli become inflamed as your immune system attacks the multiplying viruses. The inflammation can cause your alveoli to fill with fluid, making it difficult for your body to get the oxygen it needs. You could develop lobar pneumonia, where one lobe of your lungs is affected, or you could have bronchopneumonia that affects many areas of both lungs. Pneumonia may cause difficulty breathing, chest pain, coughing, fever and chills, confusion, headache, muscle pain, and fatigue. It can also lead to more serious complications. Respiratory failure occurs when your breathing becomes so difficult that you need a machine called a ventilator to help you breathe. These are the machines that save lives and that medical device companies currently ramp up production for. Whether you would develop these symptoms depends on a lot of factors, such as your age and whether you already have an existing condition. While this all sounds scary, the push to develop a coronavirus vaccine is moving at high speed. Studies of other coronaviruses led most researchers to assume that people who have recovered from a SARS-CoV-2 infection could be protected from reinfection for a period of time. But that assumption needs to be backed by empirical evidence, and some studies suggest otherwise. There are several different approaches for a potential vaccine against the coronavirus. The basic idea is that you would get a shot that contains faint versions of the virus. The vaccine would expose your body to a version of the virus that is too weak to cause infection, but just strong enough to stimulate an immune response. Within a few weeks, cells in your immune system would make markers called antibodies, which would be specific for only the coronavirus, or specifically its spike protein. Antibodies then attach to the virus and prevent it from attaching to your cells. Your immune system then responds to signals from the antibodies by consuming and destroying the clumps of viruses. If you then catch the real virus at a later stage, your body would recognize it and destroy it. In other words, your immune system is now primed. Collecting evidence on whether this will be possible, safe, and effective is part of what's taking researchers. Okay, તો એક વિડિયો પ્રેઝન્ટેશન હતું. તો કોરોના વાયરસ કેવી રીતે બોડીમાં એન્ટર થાય છે અને કેવી રીતે મલ્ટીપ્લાય અને વોટ ઇઝ ધ રોલ ઓફ વેક્સિન. હવે એઝ સુન એઝ કોરોના ઇઝ ગ્રોઈંગ ઇનસાઇડ ધ બોડી, તો મેઇન એના ક્લિનિકલ મેનિફેસ્ટેશન્સ કયા છે, મેઇન સિમ્ટમ્સ કયા છે? મેઇનલી ફીવર, કફ, શોર્ટનેસ ઓફ બ્રેથ એન્ડ સોર થ્રોટ. People may be infected with COVID-19 for 2 to 14 days. 2 to 14 days એનો incubation period છે. Incubation period means entry of microorganism and development of symptom. કોઈ પણ માઇક્રોઓર્ગેનિઝમ શરીરમાં દાખલ થાય અને સિમ્ટમ્સ ડેવલપ થાય વચ્ચેની જે ગેપ હોય એને ઇન્ક્યુબેશન પીરિયડ કહેવાય. ઘણા પેશન્ટોની અંદર 2 થી 3 દિવસની અંદર કોરોના અંદર વધી અને સિમ્ટમ્સ ડેવલપ થયા. તો 14 દિવસ સુધી પણ ઘણા લોકોના સિમ્ટમ્સ ડેવલપ થયા નતા અને 14 દિવસ પછી ડેવલપ થયા. તો જે એનો ઇન્ક્યુબેશન પીરિયડ છે 2 to 14 days. અને 3 મેઇન સિમ્ટમ્સ, ધેટ ઇઝ ફીવર, કફ એન્ડ શોર્ટનેસ ઓફ ધ બ્રેથ. હવે મેઇન તો લંગ્સની અંદર એકચ્યુઅલી આ જે વાયરસ છે એનું એસ પ્રોટીન નવું છે. હજી એન્ટીબોડી બનવા માટે આપણા જે ઇમ્યુન સિસ્ટમ છે, WBC છે, એ પ્રોટીનને આઈડેન્ટિફાઈ કરી અને એની સામે એન્ટીબોડી એક્ટિવ ઇમ્યુનાઇઝેશન કરવા માટેની જે પ્રોસેસ થાય તો ઇટ વિલ ટેક અ 10 to 14 days. હવે ઇન બિટવીન ધેટ પીરિયડ એટલું સિવિયર સ્પીડથી આ વાયરસનો ગ્રોથ થતો હોય છે કે લંગ્સની અંદર ન્યુમોનિયા થઈ જાય છે. ન્યુમોનિયામાં ફ્લુઇડ કલેક્શન થાય છે લંગ્સમાં. એના કારણે જે ઇન્હેલ કરીએ ઓક્સિજન આપણે, એ ઓક્સિજન કેપિલરીમાંથી આરબીસી હિમોગ્લોબિન બાઇન્ડ કરી શકતા નથી, એટલે ઓક્સિજનનું સેચ્યુરેશન આખા બોડીમાં ઓછું થાય છે. અને ઓલરેડી યુ નો કે વોટ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ ઓક્સિજન.
ઓક્સિજનની હાજરીમાં પાયરુવિક એસિડ એસિટાઇલ કોએન્ઝાઇમ એમાં કન્વર્ટ થાય છે અને એસિટાઇલ કોએન્ઝાઇમ એ માઇટોકોન્ડ્રિયામાં ગયા પછી ક્રેબ્સ સાયકલ ચાલ્યા પછી એટીપી બને અને એટીપી માંથી એનર્જી છૂટી પડે અને એ એનર્જીથી સેલ કામ કરે, ટિશ્યુ કામ કરે, ઓર્ગન કામ કરે અને સિસ્ટમ કામ કરે. પણ ડ્યુ ટુ ધ લેક ઓફ ઓક્સિજન આખા બોડીની અંદર ઓક્સિજનનું પ્રમાણ ઓછું થવાના કારણે એક તો શક્તિ ઓછી બને છે, એટીપી ઓછું બને છે એટલે ટાયર્ડનેસ આવે છે. બીજું પાયરુવિક એસિડ ઓક્સિજનની ગેરહાજરીમાં એસિટાઇલ કોએન્ઝાઇમ એની કન્વર્ટ થવાની જગ્યાએ ઓક્સિજનની ગેરહાજરીમાં એ પાયરુવિક એસિડ લેક્ટિક એસિડમાં કન્વર્ટ થાય છે. લેક્ટિક એસિડ શરીરમાં જ્યારે વધારે પડતો જમા થાય તો ફટીગ થઈ જાય. that will produces the body ache, pain, શરીરમાં દુખાવો થાય, સ્ટફી નોઝ, સોર થ્રોટ, ડાયરિયા, અલગ અલગ સિસ્ટમો, બધી સિસ્ટમને જ્યાં ઓક્સિજન ના મળે એ બધી સિસ્ટમ છે એ અફેક્ટ થાય, બધા ઓર્ગન અફેક્ટ થાય. એ અફેક્શન થવાના કારણે એ ઓર્ગન બરાબર કામ ના કરે અને એ ઓર્ગન બરાબર કામ ના કરે એટલે સાઇન અને સિમ્ટમ્સ આવે અને બધી બહુ સિસ્ટમના ગ્રુપ ઓફ એન્ડ સાઇન એન્ડ સિમ્ટમ એટલા માટે એને કહેવાય છે સિન્ડ્રોમ, SARS સિન્ડ્રોમ, સિવિયર એક્યુટ રેસ્પિરેટરી સિન્ડ્રોમ. લોસ ઓફ એપેટાઇટ, લોસ ઓફ સ્મેલ, લોસ ઓફ ટેસ્ટ. મોસ્ટ પીપલ હેવ અ માઇલ્ડ ઇલનેસ એન્ડ કેન રિકવર એટ હોમ. એવું કેટલાય પેશન્ટો છે જેને કોરોના થઈ ગયું, જે ઘરેથી જ સારા થઈ ગયા, જેમને હોસ્પિટલાઇઝેશન કરવાની જરૂર નથી પડી. સમ પીપલ હેવ ધ વાયરસ મે નોટ ગેટ સાઇન એન્ડ સિમ્ટમ. કોઈ સાઇન સિમ્ટમ, બીમાર થયા, વાયરસનું ઇન્ફેક્શન લાગી ગયું પણ કોઈ સાઇન સિમ્ટમ્સ એ લોકોને આયા નથી. પણ રિસ્ક ફેક્ટર કોને હતું? તો ફોર મોસ્ટ પીપલ હુ હેવ ધ વાયરસ ધ રિસ્ક ફોર સિરિયસ ઇલનેસ ઇઝ થોટ ટુ બી લો. જનરલી બહુ સિરિયસ ઇલનેસ નહોતું કહેવાતું કોરોનાને, કારણ કે ફેટાલિટી રેશિયો 4% હતો. પણ 65 યર અને એબવ ઓલ્ડ પીપલ હેઝ ગોટ ધ હાઈ રિસ્ક. પણ કોઈ પણ એજનો વ્યક્તિ હોય એને પણ હાઈ રિસ્ક હતું, પણ એ કોઈ પણ એજનો વ્યક્તિ હોય એની અંદર ક્રોનિક લંગ ડિસીઝ હોય, COPD હોય, અસ્થમા હોય, હાર્ટના પ્રોબ્લેમ હોય, ડાયાબિટીસ હોય, સિવિયર ઓબેસિટી હોય, ક્રોનિક કિડની ડિસીઝ હોય, લીવર ડિસીઝ હોય, ધીસ પીપલ આર મોર સફર. they are died of any age. કારણ કે ઘણીવાર કેવું થતું હોય છે કે આપણે કોઈ ઇન્વેસ્ટિગેશન કશું કરાવતા નથી હોતા, કોઈ સાઇન સિમ્ટમ્સ હોતું નથી. એટલે હવે એવા એક કેસમાં એવું બનેલું કે એક સ્ટુડન્ટ છે એને એક જ કિડની હતી પણ એને ખબર જ નથી કે મારા શરીરમાં એક જ કિડની છે. એને જ્યારે દુખાવો થયો અને એને સોનોગ્રાફી કરી ત્યારે ખબર પડી કે એક કિડની છે. એવું ઘણી બધી વસ્તુઓ છે, ઘણી બીમારીઓ શરીરમાં રહેતી હોય છે પણ આપણને ખબર નથી હોતી, એ ડાયગ્નોસિસ થતું નથી. અને એવા લોકોને જ્યારે આ કોરોનાના ઇન્ફેક્શન લાગ્યા તો દે આર સફર મોર, જેની ઇમ્યુન સિસ્ટમ વીક હતી અને એમાં એ લોકો સર્ટેન મેડિકેશન્સ પર ચાલતા હતા, કોર્ટિકોસ્ટીરોઇડ, હોર્મોન સ્ટીરોઇડ ચાલતા હતા, જેની કેન્સરની ટ્રીટમેન્ટ ચાલતી હતી, HIV અને એડ્સ હતો. દે આર મોર પ્રોન ટુ સફર. મેઇનલી ક્લિનિકલ એક્ઝામિનેશન પેશન્ટનું કરવું હોય તો શું ધ્યાન રાખવાનું કે ડોક્ટરે PPE કિટ તો કમ્પલસરી પહેરવાની. એક્ઝામિન ધ પેશન્ટ ફોર ધ ફીવર વિથ કોન્ટેક્ટલેસ નોન કોન્ટેક્ટ ઇન્ફ્રારેડ થર્મોમીટર ફીવર ચેકિંગ મશીન. પેશન્ટને ટચ કરવાનું જ નથી આપણે, કારણ કે એનાથી એ વાયરસ ટ્રાન્સફર થઈને ડોક્ટરની અંદર જઈ શકે છે. ઘણા ડોક્ટરોને પણ ઇન્ફેક્શન લાગી ગયું છે ટ્રીટમેન્ટ કરવામાં. એક્ઝામિન ધ પેશન્ટ ફોર ધ કફ. ખાંસી આવે છે કે નહીં, અને આની અંદર કોરોનામાં જે ખાંસી છે સૂકી ખાંસી આવે છે, ડ્રાય કફ, અને સોરનેસ ઇન ધ થ્રોટ. બીજું એનું બ્રીધિંગ. જનરલી આપણે ઘણા બધા વ્યક્તિઓને જોઈએ છે આપણે નજરની અંદર, જ્યાં કોઈ લોડ નથી આવતો બ્રીધિંગ કરવામાં, નોર્મલ બ્રીધિંગ ચાલતું હોય છે, ખેંચી ખેંચીને શ્વાસ લેવો નથી પડતો. પણ કોરોનાના પેશન્ટને ઓક્સિજનનું સેચ્યુરેશન ઓછું થવાના કારણે જબરજસ્તીથી એનું જે ચેસ્ટની મુવમેન્ટ છે એવું થતું હોય છે. એક્ઝામિન ધ પેશન્ટ ફોર ધ રેસ્પિરેટરી મુવમેન્ટ. ફોકસ ઓન ધ ઇન્હેલેશન એન્ડ એક્સહેલેશન ઓફ ધ પેશન્ટ. દેખાય છે કે એને ડિફિકલ્ટી ઇન ધ બ્રીધિંગ છે, જબરજસ્તીથી બ્રીધિંગ કરવું પડે છે અને એની અંદર બ્રેથલેસનેસ છે, તો નોટ ડાઉન કરો. અને ધેન યુઝ ધ પલ્સ ઓક્સિમીટર, એટલે પલ્સ અને SpO2 જોવા માટે. ઇટ શુડ અબાઉ 95 ટુ 99 ની વચ્ચે હશે તો ઇટ ઇઝ કન્સિડર ટુ બી નોર્મલ. પણ 95 ની નીચે ગયું તો ઇટ શુડ બી પેશન્ટ શુડ બી હોસ્પિટલાઇઝ. 90 થયું તો ઓક્સિજન, 88 ઓક્સિજનનો બોટલ ચડાવો, અને પછી એનાથી બી નીચે જવું તો જબરજસ્તી ફોર્સફુલી ઓક્સિજન અંદર નાખવા માટે બાયપેપનું, અને એનાથી પણ પછી કંટ્રોલ નથી થતું તો પછી પેશન્ટને વેન્ટિલેટર પર રાખવું પડે. સો વોટ ઇઝ SpO2 ઇઝ ઓલ્સો નોન એઝ ઓક્સિજન સેચ્યુરેશન. ઓલરેડી બધા લોકો જાણો છો કે ઓક્સિજન કેટલું આપણા બોડીમાં જાય છે.
એક આરબીસી ની અંદર હિમોગ્લોબિનના મોલેક્યુલ છે એ 250 મિલિયન મોલેક્યુલ હોય છે. 1 મિલિયન એટલે 10 લાખ, 250 મિલિયન એટલે 25 કરોડ, અને એક હિમોગ્લોબિનના મોલેક્યુલ સાથે 4 ઓક્સિજન બાઇન્ડ થાય છે. એટલે એક આરબીસી એક વખતે 100 કરોડ ઓક્સિજનને લંગ્સમાંથી લઈ જાય છે અને 100 કરોડ કાર્બન ડાયોક્સાઇડ છોડી જાય છે. એવા 45 લાખથી 55 લાખ આરબીસી એક ડ્રોપ બ્લડમાં હોય છે. એવું 5 લિટર બ્લડમાં હોય છે. તો વિચાર કરો કે આ આરબીસી તૂટે, હિમોગ્લોબિન તૂટે તો ઓક્સિજનનું સેચ્યુરેશન ઓછું થાય. તો ઓક્સિજન જ્યારે સેલ ટિશ્યુને ના મળે તો બધા સાઇન સિમ્ટમ્સ આવવાના છે. તો મેઇન પ્રોબ્લેમ છે ઓક્સિજનનો. ઓકે, નાઉ લેબોરેટરી, આપણો ટાઈમ લેસ ધેન 1 મિનિટ છે, એટલે મીટિંગ એન્ડ થઈ જાય તો ફરીથી જોઈન. તો એક્સરે અને એચઆરસીટી, હાઈ રિઝોલ્યુશન કોમ્પ્યુટેડ ટોમોગ્રાફી એચઆરસીટી, they are the auxiliary measures. કારણ કે આપણે ડાયગ્નોસિસ કરવા માટે આ એક્સરે, એચઆરસીટી, સોનોગ્રાફી પ્લસ લેબોરેટરી ઇન્વેસ્ટિગેશન આ બધાની હેલ્પ લેતા હોય છે, અને છેલ્લે લાસ્ટ ડિસિઝન પર આવતા હોય છે કે પેશન્ટ ઇઝ સફરિંગ ફ્રોમ વોટ, ડિફરન્શિયલ ડાયગ્નોસિસ માટે. તો હાઈ રિઝોલ્યુશન કોમ્પ્યુટેડ ટોમોગ્રાફી. માઇક બંધ કરજો, જેના માઇક ચાલુ છે એના માઇક બંધ કરજો. મહેરા સાહેબ, તમારું માઇક ચાલુ છે, બંધ કરજો. ઓકે, થેન્ક યુ. તો હાઈ રિઝોલ્યુશન computed tomography is a method of examination which is more precise than the chest x-ray. આની અંદર કેવું છે કે આ ગોધરાનો જ ફોટો છે. ગોધરાનું જે એક્સરે હાઉસ છે ત્યાં આગળ જે મશીન છે એનો જ ફોટો છે. એમાં ઉપરથી જ્યારે આપણે કોઈ વ્યક્તિને જોઈએ એન્ટિરિયર અને પોસ્ટિરિયર સાઈડથી, અને એના અલગ અલગ એંગલે ફોટા પાડીએ તો એની અંદર જે લોબના અલગ અલગ લેવલના ફોટાની અંદર કયા લોબમાં કેટલું ઇન્ફેક્શન લાગેલું છે એ આપણે જાણી શકીએ છીએ. અવાજ બંધ કરજો. રવિન્દ્ર, તારું માઇક ચાલુ છે. માઇક પ્લીઝ, તમારા માઇક બંધ કરો, અંદર ડિસ્ટર્બન્સ આવે છે. ઓકે, થેન્ક યુ. એચઆરસીટી. તો હવે એચઆરસીટી નો સ્કોર છે કેવી રીતે કાઉન્ટ કરવામાં આવે છે, અને એચઆરસીટી માં મેઇનલી શું જોવામાં આવે છે. તો રાઈટ લંગ છે, લેફ્ટ લંગ છે. રાઈટ લંગના 3 લોબ છે, સુપિયર લોબ, મિડલ લોબ ને ઇન્ફિયર લોબ, અને લેફ્ટ લંગની અંદર 2 લોબ, સુપિયર લોબ ને ઇન્ફિયર લોબ છે. જ્યારે એચઆરસીટી નો ફોટો જોવામાં આવશે તો ક્રેઝી પેવિંગ અથવા તો ગ્રાઉન્ડ ગ્લાસ ઓપેસિટી તમને જોવા મળે છે. તો આ ક્રેઝી પેવિંગ ની અંદર આ જે ફોટો તમે એચઆરસીટી નો ઈગાડ જુઓ છો નીચે, તો એની અંદર મેઇનલી આ જે બધું થીક બ્લડ વેસલ્સ તમને જોવા મળે છે, બધી બ્લડ વેસલ્સ જાડી થઈ ગયેલી છે. અને આ ગ્રાઉન્ડ ગ્લાસ ઓપેસિટીમાં અહીંયા તમે જોશો તો બ્લડ બધું લીક થઈને ઈગાડે જમા થયેલું દેખવા મળે છે, જેને ગ્રાઉન્ડ ગ્લાસ ઓપેસિટી કહેવામાં આવે છે. આ રાઉન્ડ જે દોરેલું છે તે, અને અહીંયા પણ આ જે દેખાય છે એ ગ્રાઉન્ડ ગ્લાસ ઓપેસિટી છે ઈગાડે. હવે જુદા જુદા લેવલે ફોટોગ્રાફી કરી અને જોવામાં આવે છે કે લંગના સુપિયર લોબ, મિડલ લોબ, ઇન્ફિયર લોબ, રાઈટ અને લેફ્ટ લોબમાં કેટલું ઇન્ફેક્શન લાગ્યું છે. તો એનો જે સ્કોર છે 25 માંથી કાઉન્ટ થતો હોય છે. 25 માંથી કાઉન્ટ કેવી રીતે થાય છે, તો આ દરેક લોબને 5 માર્કમાંથી માર્ક આપવાના છે. જો સિવિયર ઇન્ફેક્શન હોય તો 5 માંથી 5, અને ઇન્ફેક્શન ઓછું હોય, 5% કરતા ઓછું ઇન્ફેક્શન હોય તો 1 માર્ક આપવાનો, અને 5 થી 25% ઇન્ફેક્શન હોય તો 2 માર્ક, 25 થી 50% ઇન્ફેક્શન લાગ્યું હોય તો 3 માર્ક, અને 50 થી 75% ઇન્ફેક્શન લાગ્યું હોય તો 4 માર્ક. આ રીતે 75 કરતા વધારે ઇન્ફેક્શન હોય, આખો લોબ ખરાબ થઈ ગયો તો 5 માંથી 5 માર્ક આપી દેવાના હોય છે. હવે એમ સમજો કે સપોઝિંગ સુપિરિયર લોબની અંદર 5% ઇન્ફેક્ટેડ છે તો એને 1 માર્ક આવશે. મિડલ લોબની અંદર આખો મિડલ લોબ ખરાબ થઈ ગયો છે તો 5 માંથી 5 માર્ક આવશે. એટલે ઉપરનો 1 અને વચ્ચેના 5, એટલે ટોટલ 6 થયા. ઇન્ફિયર લોબની અંદર 2 માર્ક છે, 6 અને 2 8 થયા. લેફ્ટ લંગની અંદર સુપિરિયરમાં 2 માર્ક અને ઇન્ફિયરમાં 2 માર્ક, એટલે 8 ને 4 12, તો ટોટલ 12, 25 માંથી 12 માર્ક આયા. તો આમાં 8 થી નીચે હોય તો એ માઇલ્ડ ઇન્ફેક્શન કહેવાય, 9 થી 15 ની વચ્ચે હોય તો મોડરેટ ઇન્ફેક્શન કહેવાય, અને 15 કરતા વધારે હોય તો સિવિયર ઇન્ફેક્શન કહેવાય. એટલે આ જે લોબની અંદર ઇન્ફેક્શન કેટલું લાગ્યું છે એ પ્રમાણે આની ગણતરી થતી હોય છે. સીટી સ્કેનમાં જુદા જુદા એંગલથી ફોટા પડતા હોય છે.
અને એની કોરાડ વેલ્યુ જે છે COVID-19 રિપોર્ટિંગ એન્ડ ડેટા સિસ્ટમ છે એમાં કોરાડ વેલ્યુ તમારી કેટલી આવે છે. સપોઝિંગ 6 ઉપર આવી કોરાડ વેલ્યુ તો PCR પોઝિટિવ જ આવવાનો છે, પોલિમરેઝ ચેન રિએક્શન પોઝિટિવ જ આવવાનો છે. 1 આવી તો કોવિડ નથી તમને, 2 આવી તો બહુ લો છે, 3 આવ્યું તો ઇન્ટરમીડિયેટ છે, 4 આવ્યું તો હાઈ છે, 5 તો વેરી હાઈ અને 6 માં તો 100% કોરોના સિવિયર લાગેલું જ છે. મને 2 વખત કોરોના થયું હતું. પહેલી વખત જ્યારે કોરોના HRCT કરાયું તો એનો સ્કોર 5 હતો. પછી મે મહિનામાં ફરી કોવિડની અંદર વર્ક કર્યા પછી કોરોના થયું ત્યારે HRCT નો સ્કોર 16 આવ્યો હતો. ધેટ વોઝ અ સિવિયર. તો આ HRCT નો બહુ મોટો રોલ છે આઈડેન્ટિફાઈ કરવા માટે. એક તો ઓક્ઝિલરી મેજરમાં આપણે એક્સરે અને HRCT નો ઉપયોગ કરીએ છીએ, બીજું આપણે લેબોરેટરી ડાયગ્નોસિસનો ઉપયોગ કરીએ છીએ. લેબોરેટરી ડાયગ્નોસિસની અંદર એક તો રેપિડ એન્ટીજન ટેસ્ટ, રેપિડ એન્ટીજન ટેસ્ટ પછી આવ્યો એન્ટીબોડી ટેસ્ટ કરાવવો જોઈએ. રેપિડ એન્ટીજન ટેસ્ટ બધી જગ્યાએ રેપિડ ટેસ્ટ બધા લોકો બોલતા હોય છે કે રેપિડ ટેસ્ટ કરાવો તરત ખબર પડશે. જેમ UPT યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ કિટ હોય છે એવી રીતે રેપિડ એન્ટીજન ટેસ્ટ કિટ હોય છે જેમાં ખાલી બ્લડનું ડ્રોપ નાખ્યા પછી એન્ટીજન એમાં હોય છે એ એન્ટીજન ડિટેક્ટ કરવાનો હોય છે અને જો બોડીએ એન્ટીબોડી બનાવી હોય તો એ ડિટેક્ટ કરવા માટેનો જે ટેસ્ટ છે એ કોવિડ એન્ટીબોડી ટેસ્ટ છે. CBC ટોટલ કાઉન્ટ ઓફ RBC, ટોટલ કાઉન્ટ ઓફ WBC, પ્લેટલેટ, હિમોગ્લોબિન વગેરે જે છે. CBC ઓલરેડી બધાને ખબર છે, આપણે પ્રેક્ટિસની અંદર CBC, પણ RT-PCR વિશે ઘણા લોકોને ખબર નથી કે એકચ્યુઅલી RT-PCR શું છે. રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ પોલિમરેઝ ચેન રિએક્શન કેવી રીતે થાય છે એ આપણે સમજીશું. વોટ ઇઝ C રિએક્ટિવ પ્રોટીન CRP અને ઇન્ટરલ્યુકિન 6 જે સાઇટોકાઇન્સ છે એ કેવી રીતે વર્ક કરે છે અને વોટ ઇઝ ધ રોલ ઓફ D ડાયમર. તો લેટ અસ સી અબાઉટ ધ લેબોરેટરી ડાયગ્નોસિસ. એમાં પહેલા આપણે એક વિડીયો જોઈએ છે રેપિડ એન્ટીજન ટેસ્ટ કેવી રીતે કરવામાં આવે છે. તો જુઓ એક વિડીયો, રેપિડ એન્ટીજન ટેસ્ટ અને એન્ટીબોડી ટેસ્ટમાં શું હોય છે એકચ્યુઅલીમાં. તો સી ધ વિડીયો. Like other coronaviruses, SARS-CoV-2 has 4 structural proteins. Known as the spike protein, membrane protein, envelope protein, and nucleocapsid protein, which holds the RNA genome. Nucleocapsid protein is one of the predominantly expressed structural proteins. Therefore, most antigen rapid tests are designed to directly detect SARS-CoV-2 nucleocapsid proteins produced by replicating virus in respiratory secretions. The qualitative detection of the nucleocapsid protein antigen can be performed with an anterior nasal swab or a nasopharyngeal swab. The swab is inserted into the nostril of the patient and slowly rotated 3 to 5 times against the nasal wall to collect secretions that contain the nucleocapsid protein. Once the swabbing is applied, the swab is placed into an extraction buffer tube. Then with squeezing the buffer tube, the swab is stirred several times to extract the antigen. After extraction of the antigen, the swab is removed and the tube is immediately closed. The rapid antigen test is performed by using a cassette that contains a sample well, a test line, and a control line. The cassette is placed on a flat surface. 3 drops of extracted sample are applied into the sample well, and the cassette is incubated for 10 minutes. The test kit is a qualitative lateral flow immunochromatographic assay, and the test device contains a sample pad where the combined sample flows down, a conjugation pad which contains a gold anti-SARS-CoV-2 antibody complex. If the nucleocapsid protein antigen is present in the sample, it will bind to the anti-SARS-CoV-2 antibody. Then the complex formed will be captured by a pre-coded anti-SARS-CoV-2 antibody. The gold nanoparticles can be used as visual indicator because of the nanoparticles' interactions with visible light, so that the gold nanoparticles absorb and scatter light, resulting in a red color. In addition, chicken IgY antibodies labeled with gold nanoparticles exist in the conjugation pad, and they are used for quality control to assess test validity. The test strip also contains a nitrocellulose membrane with 2 lines. First line coated with monoclonal anti-SARS-CoV-2 antibodies, and second line coated with mouse monoclonal anti-chicken IgY antibodies.
In addition, an absorption pad is used in the test device to move the sample across the test strip. The sample migrates laterally across the membrane by capillary action. When the test is performed, the antigen in the sample reacts with the gold anti-SARS-CoV-2 antibody conjugate in the conjugation pad. The mixture then migrates laterally across the membrane by capillary action. And the anti-SARS-CoV-2 antibody antigen complex and chicken IgY antibodies are bound to the pre-coded anti-SARS-CoV-2 antibodies and anti-chicken IgY antibodies, respectively. Only those conjugated with antibodies' gold nanoparticle complexes will produce a visible colored line. The presence of two colored lines in the control line region C and test line region T indicates COVID-19 positive. The presence of one colored line in the control line region C indicates COVID-19 negative. No appearance of a colored line in the control region C indicates an invalid test. તો એ જે છે એન્ટીજન ટેસ્ટ હતો, જે જગ્યાએ એન્ટીજન હતો એની જગ્યાએ એન્ટીબોડી આવી જશે કે એન્ટીબોડી કેટલી ડેવલપ થયેલી છે. એન્ટીજન શરીરમાં એક વખત વાયરસ દાખલ થઈ જાય એટલે આપણી ઇમ્યુન સિસ્ટમ છે, The SARS-CoV-2 is આપણી જે ઇમ્યુન સિસ્ટમ છે એ એન્ટીબોડી પ્રોડક્શન કરવાનું ચાલુ કરે છે. તો એન્ટીબોડી શરીરે કેટલી ડેવલપ કરેલી છે, પણ એ એન્ટીબોડીની અંદર છે ને થોડા લોચા હોય છે, કારણ કે ઇન્ફેક્શન લાગ્યા ને 10 દિવસ પછી એન્ટીબોડી બનતી હોય છે. એટલે ઘણી વખત આપણે એન્ટીબોડીનો ટેસ્ટ કરાવવા જઈએ તો નેગેટિવ બતાવે, પણ 10 દિવસ પછી સિવિયર ઇન્ફેક્શન આવી જાય એને. અને આ નવું છે પ્રોટીન, એટલે આ એન્ટીબોડી અને આ એન્ટીજન કેટલા સમય સુધી બોડીમાં રહે છે હજી એનું પ્રોપર ડિટેક્શન થયેલું નથી, એટલે જજમેન્ટમાં લોચા આવતા હોય છે એન્ટીબોડી. હવે જે ત્રીજો ટેસ્ટ છે આરટીપીસીઆર, તો આરટીપીસીઆર જે છે એની અંદર જનરલી આપણે આગળ જોઈ ગયા કે કોરોનાનો જે વાયરસ છે એની અંદર આરએનએ સિંગલ સ્ટ્રેન્ડ છે, જનરલી ડીએનએ જે છે ડબલ હેલિકલ ચેનમાં છે, ડબલ સ્ટ્રેન્ડમાં છે. અને આપણે જે બી એનાલિસિસ કરીએ છીએ, જીનેટિકલ સ્ટડી કરીએ છીએ, તો ડીએનએ ચેક કરવા માટેનું મશીન હોય છે. જો ડીએનએ માંથી આરએનએ બનાવીએ તો એને ટ્રાન્સક્રિપ્શન કહેવાય, પણ આરએનએ માંથી પાછું ડીએનએ બનાવીએ તો એ રિવર્સ પ્રોસેસ કરી એટલે એને કહેવાય રિવર્સ ટ્રાન્સક્રિપ્શન. હવે આરટી એટલે રિવર્સ ટ્રાન્સક્રિપ્શન. પોલિમરેઝ ચેન રિએક્શન, હવે ચેન રિએક્શનમાં એક થ્રેશોલ્ડ લેવલ હોય છે, જે 35 સુધીનું થ્રેશોલ્ડ લેવલ છે. 35 સુધીની અંદર 35 વખત એને સાયકલ છે, સાયકલ થ્રેશોલ્ડ કહેવાય છે, સીટી વેલ્યુ. સાયકલ થ્રેશોલ્ડ એટલે સીટી વેલ્યુ. તો સપોઝિંગ સાયકલ વધારે આયા, 35 કરતા વધારે સાયકલ ગુમાયા અને પછી કોરોના વાયરસનું આખી સ્ટ્રેન્ડ મળી આપણને, તો ઇટ મીન્સ પર્સન ઇઝ નેગેટિવ. પણ ખાલી 3, 4 કે 5 સાયકલની અંદર જ કોરોના વાયરસનું આખું જીન મળી ગયું આપણને, તો ઇટ મીન્સ ઇટ ઇઝ સિવિયરલી પોઝિટિવ. સીટી વેલ્યુ તમારી જેટલી ઓછી એટલું કોરોના વાયરસનું ઇન્ફેક્શન વધારે. સીટી વેલ્યુ ઇઝ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ ધ ઇન્ફેક્શન. સાયકલ થ્રેશોલ્ડ જેટલા ઓછા એટલું ઇન્ફેક્શન વધારે, સાયકલ થ્રેશોલ્ડ જેટલા વધારે એટલું ઇન્ફેક્શન. 35 ની ઉપર સાયકલ થ્રેશોલ્ડ આવી ગયા તો તમારે કોરોના છે જ નહીં. 35 ને 30 ની વચ્ચે આવ્યા તો માઇલ્ડ કોરોનાનું છે, સિવિયરિટી નથી. એટલે એ આરટીપીસીઆરના ટેસ્ટ છે એ બહુ લાંબી પ્રોસેસ છે, એનો પણ વિડીયો છે, પણ આ હું અત્યારે વિડીયો બતાવું નહીં, આપણને ટાઈમ પર સપોર્ટ નથી કરતો, પણ હું ગ્રુપની અંદર આ વિડીયો આખો મૂકી દઈશ. એ વિડીયો તમે જોઈ લેજો, આરટીપીસીઆર શું છે. આ બધા વિડીયો જે છે આ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન મૂકીશ, પ્લસ આ લેક્ચર બી અપલોડ કરી દઈશું, એ જોવા મળશે. પણ આ જેટલા બી વિડીયો છે એ અલગ અલગ હું આ સેશન પત્યા પછી ગ્રુપની અંદર મૂકી દઈશ, જેને બી નોલેજ વધારવું હોય એ લોકો વધારી શકે છે. કારણ કે આખું લેક્ચર છે ને લાંબુ છે, આ કોરોનાનું આપણે 40 to 80 મિનિટમાં પતે એવું નથી, ઇટ ટેક્સ મોર ટાઈમ. તો સીઆરપી એટલે એના વિડીયો પ્રેઝન્ટેશન સરસ છે. હવે સીઆરપી ની આપણે વાત કરીએ, દેટ ઇઝ અ સી રિએક્ટિવ પ્રોટીન. ઇટ ઇઝ સિન્થેસાઇઝડ બાય ધ લીવર ઇન રિસ્પોન્સ ટુ ધ ઇન્ફ્લામેશન. બોડીની અંદર કોઈ બી જગ્યાએ ઇન્જરી, ઇન્ફેક્શન લાગશે એટલે બોડી પોતે એક પ્રોટેક્ટિવ રિસ્પોન્સ આપશે, જેને આપણે શું કહે છે, ઇન્ફ્લામેશન. તો ઇન્ફ્લામેશન વખતે લીવરમાંથી જ્યારે આ સી પ્રોટીન બને છે, એ સી પ્રોટીનનું મેઇન કામ શું છે કે જે ડેડ ટિશ્યુ છે, ડાઇંગ સેલ છે, એની સાથે બાઇન્ડ થઈ અને એને શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. જ્યારે જનરલી આપણું નોર્મલી ઇન્ફેક્શન, ઇન્ફ્લામેશન નથી હોતું,
ત્યારે જે સી રિએક્ટિવ પ્રોટીન સીઆરપી નું લેવલ છે 1 મિલીગ્રામ પર લિટર કરતા ઓછું હોય છે. પણ જ્યારે સિવિયર ઇન્ફેક્શન, ક્રોનિક ડિસીઝ છે, ઓટો ઇમ્યુન ડિસીઝ છે, હાર્ટ ડિસીઝ છે, આવી બધી જે કન્ડિશન છે એની અંદર સીઆરપી નું લેવલ વધી જાય છે. ઓટો ઇમ્યુન ડિસીઝ છે, કોઈ બી ઓટો ઇમ્યુન ડિસઓર્ડર જેમાં પોતાની ઇમ્યુનિટી પોતાને નુકસાન પહોંચાડે છે એનો ઓટો ઇમ્યુન ડિસીઝ કહીએ છીએ આપણે. ક્રોનિક ઇન્ફ્લામેશન છે, રૂમેટોઇડ આર્થરાઇટિસ છે, આરએ ડિસીઝ, એસએલઈ છે, આવા બધા જે ક્રોનિક ઇન્ફ્લામેટરી ડિસીઝ છે એની અંદર પણ સીઆરપી નું લેવલ વધારે. એટલે સીઆરપી વધારે એટલે કોરોનામાં જ વધારે આવે એવું જરૂરી નથી. ઘણી બધી ઇન્ફેક્શન ને ઇન્ફ્લામેટરી કન્ડિશન છે જેની અંદર સીઆરપી આપણે ચેક કરાવવાનું હોય છે. હાર્ટ ડિસીઝ હોય એની અંદર બી સીઆરપી નો ટેસ્ટ કરાવવાનો હોય છે. મેઇન કારણ આપણે મેઇન વસ્તુ સીઆરપી નું શું જોવાનું છે કે સીઆરપી નું લેવલ કેટલું છે. નોર્મલ વેલ્યુ સીઆરપી ની 1 મિલીગ્રામ પર લિટર કરતા ઓછી હોવી જોઈએ. હવે નવો જે ટેસ્ટ આવ્યો છે એ હાઇપર સેન્સિટિવ સીઆરપી. હાઇપર સેન્સિટિવ એટલે બહુ જબરજસ્ત રિઝલ્ટ આપે, એનું એક્યુરેટ રિઝલ્ટ આપે. ઇફ વેલ્યુ ઇઝ 1 to 3 મિલીગ્રામ પર લિટર, કોઈનું આપણે ટેસ્ટ કરાયો ને એનું વેલ્યુ 1 to 3 મિલીગ્રામ પર લિટર આવી છે તો એને ઇન્ટરમીડિયેટ રિસ્ક છે હાર્ટ ડિસીઝના. અને જો 10 મિલીગ્રામ થી અપ જાય છે, સીઆરપી ના લેવલો લોકોના 200 300 આવતા હતા, સીઆરપી 400 આવતા હતા, એટલું સિવિયર ઇન્ફેક્શન બોડીની અંદર થઈ જતું હતું. તો વેલ્યુ ઇન્ક્રીઝ ઇન ધ ટ્યુબરક્યુલોસિસ, ન્યુમોનિયા તો કોઈ બી કન્ડિશનમાં થાય, કોઈ બી ઇન્ફેક્શનની અંદર ન્યુમોનિયા થઈ શકે છે. આ કોરોનાની અંદર તો ન્યુમોનિયા થાય પણ બીજા બી બધા બેક્ટેરિયલ ઇન્ફેક્શનમાં ન્યુમોનિયા થઈ શકે છે. ઓટો ઇમ્યુન ડિસીઝમાં આ બધાની અંદર સીઆરપી ની વેલ્યુ બહુ વધી જાય. પ્રેગ્નન્સી અને ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ જો વ્યક્તિ લેતો હોય તો એનું સીઆરપી ચેક કરાવીશું તો એ વધેલું આવશે. એટલે એ કન્ડિશનમાં એનો એટલે સીઆરપી નો મેઇન રોલ આ છે. તો સીઆરપી પણ એક આપણે ઓક્સિલરી મેજર લેબોરેટરી હેલ્પમાં સીઆરપી પણ ચેક કરાવતા હતા એ વખતે કોરોનાના પેશન્ટોની અંદર. બીજું ઇન્ટરલ્યુકિન 6, ધેટ ઇઝ અ સાઇટોકાઇન્સ રિલીઝ ડ્યુરિંગ ધ ઇમ્યુન રિસ્પોન્સ. બોડી છે ને જ્યારે કોઈ બી ઇન્ફેક્શન લાગે, બેક્ટેરિયા એન્ટર થાય તો ઇમ્યુનિટી તરત એક્ટિવ થઈ જાય, ફાઇટ કરે. તો તે સમયે મોનોસાઇટ, લિમ્ફોસાઇટ, મેક્રોફેજ, એન્ડોથેલિયલ સેલ, બ્લડ વેસલ્સ એન્ડોથેલિયલ સેલ, આ બધા છે એ ઇન્ટરલ્યુકિન 6 રિલીઝ કરે. અને આ ઇન્ટરલ્યુકિન 6 છે ને એ એક્યુટ ફેઝ ઓફ રિસ્પોન્સિબલ ઇન્ફ્લામેશન માટે જવાબદાર હોય અને ઇટ ઇઝ અ માર્કર ઓફ ઇન્ફ્લામેશન. તો IL-6 નું જે લેવલ છે એ 8 નેનોગ્રામ પર ml થી નાનું હોવું જોઈએ, ઓછું હોવું જોઈએ. 0.02 18 નેનોગ્રામ હોવું જોઈએ. પણ જો કટ ઓફ વેલ્યુ એની છે ને ઘણી વખતે IL-6 ઘણી કન્ડિશનોમાં વધતું હોય છે પણ કટ ઓફ વેલ્યુ એનું 80 નેનોગ્રામ પર ml રાખેલું છે. અને જો એના કરતા ઇન્ક્રીઝ થયું તો એ ઓલવેઝ સજેસ્ટિંગ ઓફ ધ સિવિયર પ્રોગ્રેસિવ ઇન્ફ્લામેશન. ઇન્ફેક્શન હોય એટલે ઇન્ફ્લામેશન થવાનું જ છે. ઇન્ફેક્શન, ઇન્ફ્લામેશન, ઓટો ઇમ્યુન ડિસઓર્ડર, રૂમેટોઇડ આર્થરાઇટિસ, સિસ્ટેમિક લ્યુપસ એરિથોમેટસ, કાર્ડિયક ડેમેજ, CHF, ક્રોનિક હાર્ટ ફેલ્યોર, સ્ટ્રોક, કેન્સર, આ બધી કન્ડિશનમાં IL-6 છે એ વધતું હોય છે અને ઇટ ઇઝ અ બાયોમાર્કર ફોર ધ ઇન્ફ્લામેશન. સો એલિવેશન ઓફ IL-6 સજેસ્ટિંગ ધ સિવિયરિટી ઓફ ધ ઇન્ફેક્શન and inflammation. એટલે IL-6 નું લેવલ કોરોનામાં કેટલું છે એ પણ કોવિડ પ્રોફાઇલની અંદર લેબોરેટરીમાં ટેસ્ટ કરાવતા હતા તો IL-6 નું લેવલ ભાઈ આટલું બધું આવી ગયું છે એવું કહેતા હતા. ડી ડાયમર બી બહુ મોટો રોલ ભજવી ગયું છે. વોટ ઇઝ ડી ડાયમર? તો ઇટ ઇઝ ધ ડિગ્રેડેશન પ્રોડક્ટ કમિંગ ફ્રોમ ધ બ્લડ ક્લોટ. બ્લડની અંદર એઝ સુન એઝ ધ ઇન્જરી વિલ ગોઈંગ ટુ અકર ને બ્લડ બહાર આવશે તો એ જેલી લાઇક ફ્લુઇડમાં જે બ્લડ છે એ કન્વર્ટ થઈ જશે, સોલિડ બની જશે, ક્લોટ થઈ જશે. ક્લોટ થયા પછી આ ડી ડાયમર છે રિલીઝ થતું હોય છે. ઇટ ઇઝ વન ટાઈપ ઓફ પ્રોટીન ઓબ્ટેન આફ્ટર ડિઝોલ્યુશન ઓફ ક્લોટ. ઓગળ્યા પછી આ પ્રોટીન છે રિલીઝ થતું હોય છે. તો બ્લડ શરીરની અંદર જે બ્લડ વેસલ્સ છે એમાં જો ક્લોટ ડેવલપ થયું હશે ડ્યુ ટુ ધ કોરોના, વધારે ક્લોટ ડેવલપ થયું હશે તો વધારે ડી ડાયમર બન્યું હશે. તો આ ડી ડાયમરનું લેવલ છે વધારે. ક્લોટ ના થાય એટલે આપણે LMWH લો મોલિક્યુલર વેટ હિપેરિન એના ઇન્જેક્શન આપતા હતા કે ભાઈ ઇન્ટરનલી બ્લડ વેસલ્સમાં ક્લોટ થયું હોય તો ઓગાળવા માટે હિપેરિનના ઇન્જેક્શન આપતા હતા. ઇન કેસ ઓફ એક્સેસિવ ક્લોટ ફોર્મેશન ડિઝોલ્યુશન ડી ડાયમર લેવલ ઇઝ એલિવેટેડ. Difficulty in the breathing, chest pain, persistent cough, swelling of the leg, rapid heartbeat, stroke, deep vein thrombosis, આ બધી કન્ડિશનમાં આપણે ડી ડાયમર ચેક કરાવવાનું હોય. અને
પ્રેગ્નન્સી વખતે ડી ડાયમર વધી જાય, લીવર ડિસીઝમાં મેજર સર્જિકલ પ્રોસિજર બોડી પર કરવામાં આવી હોય તો ડી ડાયમર વધી જાય, ટ્રોમા અને હેડ ઇન્જરી હોય તો ડી ડાયમર વધી જાય, વાયરલ ઇન્ફેક્શન લાઇક કોરોના તો ડી ડાયમર વધી જાય, કેન્સર મેલિગ્નન્સીના અંદર ડી ડાયમર વધી જાય. તો હાઉ ટુ ઇન્ટરપ્રિટ ધ ડી ડાયમર ટેસ્ટ રિઝલ્ટ? એની કટ ઓફ વેલ્યુ જે છે એ 500 નેનોગ્રામ પર ml છે. ઘણાને 6,000 8,000 ડી ડાયમર આવતું હતું. એ જેટલું લેવલ વધારે એનો મતલબ કે ક્લોટ અંદર થઈ રહ્યું છે અને એમાંથી ડી ડાયમર છૂટું પડી રહ્યું છે. તો એ ક્લોટને ઓગાળવા માટે આપણે LMWH ના ઇન્જેક્શન આપતા હતા, હિપેરિનના ઇન્જેક્શન આપતા હતા. If it is increased above 500 nanogram per ml, suggest the clot dissolution, require other investigation. થ્રોમ્બસ અને એમ્બોલસ છે કે નહીં એના માટે સીટી સ્કેન, એમઆરઆઈ બધું કરાવવું પડે જો ડી ડાયમરનું લેવલ બહુ વધારે આવે તો. નાઉ વોટ ઇઝ ધ ટ્રીટમેન્ટ? લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ, મેઇન અગત્યની વસ્તુ છે ટ્રીટમેન્ટ. તો ટ્રીટમેન્ટ બે રીતે થતી હતી. એક તો ઘરે ટ્રીટમેન્ટ કરવામાં આવતી હતી અને એક હોસ્પિટલની અંદર કરવામાં આવતી હતી. At home coronavirus treatment, if your symptoms are mild enough that you can recover at home only. ઘરે આરામ કરો, રેસ્ટ કરો, આરામ થઈ જશે, કોઈ કોમ્પ્લિકેશન નહીં થાય. રેસ્ટ ઇઝ ધ બેસ્ટ. ઇટ કેન મેક યુ ફીલ બેટર એન્ડ મે સ્પીડ યોર recovery. Stay at home, don't go to the work, school or public places. Drink lots of fluid. You lose more water when you are sick. ડિહાઇડ્રેશન થાય, પાણી શરીરમાંથી ઓછું થાય તો એનાથી સિમ્પટમ્સ વધારે ખરાબ થાય. તો બને તો દર 1 કલાકે 1 ગ્લાસ જેટલું પાણી પીવાનું એવું એડવાઇસ કરતા હતા. નાશ લેવાની એડવાઇસ કરતા હતા. મોનિટર ઇફ યોર સિમ્પટમ્સ ગેટ વર્સ, કોલ યોર ડોક્ટર રાઇટ અવે. જેવું તમને એવું લાગે કે આ સિમ્પટમ્સ બગડી રહ્યા છે તો જાઓ ડોક્ટરને મળો અને એ તમને કહેશે કે શું જરૂર છે, હોસ્પિટલાઇઝ થવાની જરૂર છે કે નથી. બરાબર? અને તાવ આવે તો એસિટામિનોફેન એટલે કે પેરાસિટામોલ, ડોલો 650 જનરલી ચાલતી હતી. નાઉ વોટ ઇઝ ધ ટ્રીટમેન્ટ એટ હોસ્પિટલ? હોસ્પિટલની સ્ટ્રેટેજી શું હતી ટ્રીટમેન્ટ કરવાની? તો એની અંદર આટલી બધી દવાઓ વપરાઈ ગઈ. એન્ટીવાયરલ, એન્ટીપાયરેટિક, એન્ટીહિસ્ટામિનિક, કફ સિરપ, એન્ટી ઇન્ફ્લામેટરી, એન્ટીબાયોટિક, સ્ટીરોઇડ, ઇમ્યુન બેઝ થેરાપી, એન્ટીપેરાસાઇટિક ડ્રગ, એન્ટી મેલેરિયા ડ્રગ, એન્ટાસિડ ડ્રગ, વિટામિન્સ, ઓક્સિજન, બાયપેપ, વેન્ટિલેટર. હજી એક રહી ગયું છે મ્યુસિનેક, that is effervescent tablet, mucolytic drug, એ લખી નથી મેં આમાં. તો એન્ટીવાયરલ ડ્રગમાં રેમડેસિવિર બહુ ચાલ્યું મેક્સિમમ, ફેવિપિરાવિર, ફેબીફ્લુ મેક્સિમમ આપતા હતા. તાવ આવે તો એસિટામિનોફેન, કોઈ બી પેરાસિટામોલ. આ બધા મેં ખાલી જસ્ટ કન્ટેન્ટ લખેલા છે, ઉપરના બ્રાન્ડ નેમ નથી લખ્યા. એન્ટીહિસ્ટામિનિક ડ્રગ સેટ્રિજિન, લિવોસેટ્રિજિન, મોન્ટેલ્યુકાસ આપવામાં આવતી હતી. કફ સિરપની અંદર ડેક્સ્ટ્રોમિથોર્ફેન, એમ્બ્રોક્ઝોલ વગેરે કન્ટેન્ટ વાળું કફ સિરપ આપવામાં આવતું હતું. ડિપેન્ડ્સ પેશન્ટને કેવું છે તે, ખાંસી કેવી છે તે પ્રમાણે. સિવિયર પેઇન, બોડી એક વગેરે હોય તો NSAID, નોન સ્ટીરોઇડ એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ, એસિક્લોફેનાક પ્લસ પેરાસિટામોલના કોમ્બિનેશન આપવામાં આવતા હતા. એઝિથ્રોમાઇસિન થી માંડીને કે પિપ્રાસિલિન પ્લસ ટેઝોબેક્ટમ સુધીની એન્ટીબાયોટિકો બધી વપરાઈ. ઘણા લોકો એઝિથ્રો આપતા હતા, ઘણા એમોક્સિક્લેવ આપતા હતા, ઘણા લોકો સેપોડોક્સિમ આપતા હતા, ઘણા લોકોએ પિપ્રાસિલિન, ટેઝોબેક્ટમના ઇન્જેક્શન આપ્યા. આ રીતે છેકથી છેક સુધી એન્ટીબાયોટિકો વપરાઈ. ઘણાએ સ્ટીરોઇડ, ડેક્ઝામિથાઝોન થી માંડીને કે પ્રેડનિઝોલોન સુધીના સ્ટીરોઇડ આપવામાં આવ્યા. ઇમ્યુન બેઝ થેરાપી પણ આપવામાં આવી, જેમાં જેને ઓલરેડી ઇન્ફેક્શન લાગી ગયું હોય કોરોનાનું અને રિકવર થઈ ગયું હોય એનું બ્લડ લઈને પ્લાઝમા છૂટું કરીને પ્લાઝમા ચડાવવામાં આવ્યું. એન્ટીપેરાસાઇટિક ડ્રગ આઇવરમેક્ટિન એ જનરલી આપવામાં આવતી હતી. દરરોજ રાત્રે લઈને સુઈ જજો આઇવરમેક્ટિન. ઇનિશિયલી એન્ટી મેલેરિયા ડ્રગ ક્લોરોક્વિન અને હાઇડ્રોક્સીક્લોરોક્વિન પણ આપવામાં આવી. લારિયાગો વગેરે ડ્રગ છે એ યુઝ કરવામાં આવી. પેન્ટોપ્રાઝોલ, that is a antacid and H2 antagonist, એ પેન્ટોપ્રાઝોલ છે. એન્ટાસિડ એસિડિટી ના થાય એટલા માટે આપવામાં આવ્યું. ખાસ કરીને વિટામિન સી, લિમ્સીની ગોળીઓ, વિટામિન બી કોમ્પ્લેક્સ આપવામાં આવ્યું. જરૂર પડે જો SpO2 નું લેવલ બિલો 92 થતું હતું તો ઓક્સિજનના બોટલો ચડાવવામાં આવ્યા અને એનું હજી બિલો 80 ની આસપાસ થયું તો બાયપેપ પર રાખવામાં આવ્યા અને જરૂર પડે તો ICU ની અંદર એને વેન્ટિલેટર પર પેશન્ટને રાખવામાં આવ્યા. તો આ રીતે બધા જ ટ્રાય કરવામાં આવ્યા. જેને જે લાગ્યું અનુકૂળ એ પ્રમાણે લોકોએ દવાઓ કરી. જેને સારું થઈ ગયું સારું થઈ ગયું, જેને સારું ના થયું તો હારામાં હારી દવા કર્યા પછી બી ઇન્ફેક્શન સિવિયરલી વધતું હતું અને એ પછી આપણાને છોડીને જતા રહ્યા.
તો ધીસ વોઝ ધ ટ્રીટમેન્ટ. અને વેક્સિન પછી આવી, એના પછી આવ્યું વેક્સિન. વેક્સિનની અંદર શું છે, સેમ કોરોના વાયરસના જેવું જ એનું ફેક વર્ઝન બનાવવામાં આવ્યું, ફેક વર્ઝન, ડુપ્લિકેટ વર્ઝન. જે કોરોના વાયરસ જે રીતે શરીરની અંદર દાખલ થાય છે એવી જ રીતે આ વેક્સિન છે એની અંદર પણ કોરોના વાયરસ બોડીની અંદર નાખવામાં આવ્યા. આ વાયરસ અંદર ગયા પછી એ ફરે તે સમયે આપણા જે WBC છે, લિમ્ફોસાઇટ છે, એ એને આઈડેન્ટિફાઈ કરીને એની સામે વાય શેપ એન્ટીબોડી બનાવે. અને આ એન્ટીબોડી છે એ બહુ બધી એન્ટીબોડી બને અને બ્લડમાં સર્ક્યુલેટ થયા કરે. અને એકચ્યુઅલીમાં જ્યારે કોરોના વાયરસનું ઇન્ફેક્શન લાગે તો આ એન્ટીબોડી એને પકડી લે અને એ વાયરસનો ગ્રો થવા દે નહીં. તો એના માટે કોવિડ વેક્સિન, એમાં પહેલો ડોઝ, બીજો ડોઝ અમુક દિવસ પછી લેવાનો. તો એનું કારણ છે કે ફર્સ્ટ ડોઝ લીધા પછી બોડી એની સામે રિએક્ટ કરે, એની સામે, કારણ કે આપણે ઓલરેડી વાયરસ જ ઇન્જેક્ટ કરતા હતા બોડીની અંદર, કે જેથી કરીને ઇમ્યુન રિસ્પોન્સ તો આવવાનો જ છે. એટલે તાવ, ઘણા લોકોને વેક્સિન લીધા પછી તાવ, શરીર દુખાવો એ થવાનો જ છે, કારણ કે વી આર ઓફિશિયલી ઇન્ફેક્ટિંગ ધ પર્સન, બટ ધેટ ઇન્ફેક્શન, એનો જે વિરુલન્સ પાવર છે એ ઓછો હતો, જેથી કરીને રોગ બહુ સિવિયર ઉત્પન્ન ના થાય. અને એની સામે બોડી એન્ટીબોડી જનરેટ, વેક્સિનનો જે કોન્સેપ્ટ છે તે આ જ છે. સો અહીંયા મેં મારું સર્ટિફિકેટ મૂકેલું છે વેક્સિનનું, બંને વેક્સિનના ડોઝ લીધા છે, ત્રીજો હજી લેવાનો બાકી છે કારણ કે હજી 9 મહિના થયા નથી. તો પ્રિવેન્શન ઇઝ બેટર ધેન ક્યોર. લાસ્ટ બટ નોટ લીસ્ટ, જો આપણને ઇન્ફેક્શન લાગે તો આ બધી રામાયણ કરવી પડે, પણ જો ઇન્ફેક્શન જ ના લાગે, પ્રિવેન્શન ઇઝ બેટર ધેન ક્યોર. ટેક ધ વેક્સિન ફોર ડેવલપમેન્ટ ઓફ એન્ટીબોડી અગેન્સ્ટ ધ કોરોના વાયરસ. એન્ડ આવડે જે આપણે બહાર મૂકેલું, સુરક્ષિત અંતર જાળવો, માસ્ક પહેરો, તમારા હાથ સાફ રાખો, બધા જ કાર્યક્રમથી, ગેટ ટુગેધર, ક્રાઉડથી દૂર રહો. ક્યારે કોણ તમને ગિફ્ટ આપી જશે કોરોનાની આપણને ખબર હોતી નથી. ઓકે, થેન્ક યુ વેરી મચ. આઈ હોપ કે તમને આ લેક્ચર પસંદ આવ્યું હશે, તમને જાણવા મળ્યું હશે. તમને કોઈને કોઈ ક્વેરી હોય તો તમે મારી સાથે શેર કરી શકો છો. થેન્ક યુ. હેલો જી બોલો. હેલો, અવાજ આવે છે મારો? હા જી સર. ઠીક, ઓકે, થેન્ક યુ ડોક્ટર કેયુર સોની સાહેબ. આપે ખૂબ જ સરસ ડિટેલમાં કોવિડ વિશે માહિતી આપી અને ઘણા બધા ડોક્ટર મિત્રો છે કે જે લોકો કોવિડ વિશે ઘણું બધું જાણતા હશે. સાથે સાથે આપના તરફથી જે મળેલી માહિતીમાં એમનો ઉમેરો પણ થયો હશે. કેયુરભાઈ, પ્રશ્નોત્તરી કોઈ એવું સેશન જેવું આપને? હા, એટલે જેને કોઈ ક્વેરી ક્વેશ્ચન હોય, મને આવડશે સવાલ જવાબ આવડશે તો હું આપીશ, નહીં તો બીજા કોઈ બી આપણા બધા મિત્રો છે જેનું સારું નોલેજ છે એ લોકો પણ જવાબ આપી શકે છે. આની અંદર આવું કરી શકાય એમ. કોઈને કોઈ ક્વેરી હોય તો આપણી પાસે હજી ટાઈમ છે તો પૂછી શકો છો. હેલો. હા જી બોલો. હેલો, હા, ક્વેશ્ચન આન્સર જેવું કઈ? હા પૂછો, કોઈને બી ક્વેશ્ચન પૂછવો હોય તો પૂછો. હા, કોઈ એક ડિસ્કસમાં 5-1 મિનિટનો રાઉન્ડ રાખો ને. હા, તો એ જ છે ને, આપણે છે ટાઈમ આપણી પાસે. રાઉન્ડ રાખો એટલે હા, હા તો જોઈ લો, પછી વાઇન્ડ અપ કરીએ આપણે. ઓકે, કોઈને કોઈ ક્વેરી હોય તો. એક વસ્તુ છે, ઘણા ડોક્ટર મિત્રોને એવું લાગતું હશે કે આજે મીટિંગ 1 કલાક જેવી, 1 કલાક ઉપરાંત ખેંચી ગઈ, પણ કરંટ ઇસ્યુ એવો છે, બહુ ગંભીર છે અને આ ઇસ્યુને લઈને આમ તો કલાકો પણ ઓછા પડે, તો પણ આના વિશે નોલેજ હજુ આપણે પૂરું ના કરી શકે એવું કહી શકાય. છતાંય કેયુરભાઈ જે બેસ્ટ નોલેજ આપ્યું છે એમાં પણ આપણે પોતાનું જે કઈ છે પ્રશ્નો અને પોતાના તરફથી કોઈ બી પૂર્તતા કરવી હોય તો એ પ્રમાણે એક સેશન એવું રાખીએ. હું કેયુરભાઈને વિનંતી કરીશ કે થોડું ક્વેશ્ચન આન્સર રાઉન્ડ પણ રાખે તો એ પ્રમાણે પછી આપણે આ મીટિંગ પૂરી કરીએ. હવે એકચ્યુઅલી આમાં છે ને, મેં અમુક વિડીયો તો કટ ઓફ કર્યા છે કારણ કે એ વિડીયો હું ગ્રુપમાં મૂકી દઈશ. એ વિડીયો જોવા જેવા છે. બીજા અમુક લોકોના વિડીયો સરસ સમજાવેલું છે એ લોકોએ, કે RT-PCR નો એક વિડીયો છે, એન્ટીબોડીનો વિડીયો છે, એન્ટીજનનો વિડીયો છે, કારણ કે વિડીયોના લીધે આપણું લેક્ચર વધારે લાંબુ થતું. તો એ વિડીયો છે એ હું ગ્રુપમાં મૂકી દઈશ, એ તમે બધા જોઈ લેજો. હવે કોઈને આના રિલેટેડ કોરોના, અચ્છા હા, કોરોનામાં વોટ ઇઝ ધ રોલ ઓફ હોમિયોપેથી ઇન કોરોના પેશન્ટ? કોઈને કોઈ ક્વેરી પૂછવું છે કઈ, કે આપણે આ હોમિયોપેથિક દવાઓ જે આપીએ છીએ કોરોનામાં અપાય કે ના અપાય, કે શું એનાથી પ્રિવેન્શન થાય કે ના થાય? 10 મિનિટનો ટાઈમ છે, 10 મિનિટમાં મીટિંગ એન્ડ થશે. તો એકચ્યુઅલી
હોમિયોપેથીની અંદર જીનસ એપિડેમિકસ છે. તો ઘણા લોકો એવું માને છે કે આપણે પ્રિવેન્ટિવ માટે, ઇમ્યુનિટી વધારવા માટે હોમિયોપેથિક દવા અપાય, પણ એકચ્યુઅલી હોમિયોપેથીની વાત કરીએ તો હોમિયોપેથિકમાં ડ્રગ પ્રૂવિંગ થાય છે. હેલ્ધી વ્યક્તિને જ્યારે દવા આપીએ છીએ તો એ દવા અંદર જઈને રોગ ઉત્પન્ન કરે છે. પણ સપોઝિંગ આપણી આજુબાજુમાં એપિડેમિક ફાટી નીકળેલું છે ને બધાની અંદર સેમ સાઇન સિમ્ટમ્સ છે ને આપણે કદાચ આર્સેનિક છે અથવા રસ્ટોક છે એવી કોઈ દવા શોધી લીધી, તો આપણે ત્યાં જે કોરોનાના પેશન્ટો આવે એને એ દવા આપીએ, સાઇન સિમ્ટમ્સ હોય અને દવા આપીએ તો બરાબર છે. પણ જેને કોઈ સાઇન સિમ્ટમ્સ નથી, એ હેલ્ધી છે, તો એને દવા આપવી એ મારા મત પ્રમાણે, એકોર્ડિંગ ટુ માય નોલેજ, એ સુટેબલ મને નથી લાગતું. બીકોઝ હેલ્ધી વ્યક્તિને જ્યારે દવા આપીએ છીએ તો એ ડ્રગ પ્રૂવિંગ કરે છે અને સાઇન સિમ્ટમ્સ ઉત્પન્ન કરે છે. આર્ટિફિશિયલ ડિસીઝ, મેડિસિનલ ડિસીઝ જે છે આપણો ઉત્પન્ન થાય છે કારણ કે આપણો જે કોન્સેપ્ટ છે હોમિયોપેથીનો એ સિમિલિબસ ક્યુરેન્ટર છે, કે ઓલરેડી નેચરલ ડિસીઝ શરીરમાં દાખલ છે અને એને રિમૂવ કરવા માટે આર્ટિફિશિયલ ડિસીઝ આપણે મેડિસિનથી ઉત્પન્ન કરીએ છીએ. નેચરલ ડિસીઝને વીક બનાવી અને આપણો આર્ટિફિશિયલ ડિસીઝ સ્ટ્રોંગ હોય છે. તો 26માં એફોરિઝમ જે ઓર્ગેનોનમાં લખેલો છે, વીકર ડાયનામિક અફેક્શન ઇઝ પરમેનન્ટલી એક્સટિંગ્વિશ્ડ બાય અ સ્ટ્રોંગર વન ઇફ લેટર ઇઝ સિમિલર ઇન મેનિફેસ્ટેશન ધો ધ ડિફરન્ટ ઇન કાઇન્ડ. અને ડ્રગ પ્રૂવિંગનો જે કોન્સેપ્ટ છે તો એ પ્રમાણે હેલ્ધી વ્યક્તિને દવા આપવી એ સુટેબલ નથી લાગતું. જો સાઇન સિમ્ટમ્સ હોય અને એનું જીનસ એપિડેમિકસ શોધેલું હોય તો એને દવા આપવી સુટેબલ છે, પણ હેલ્ધી વ્યક્તિને બધાને જ હોમટા હોલસેલમાં દવા આપવી એ મને સુટેબલ લાગતું નથી. એવું છે. હવે બીજા કોઈને કોઈ ક્વેરી, ક્વેશ્ચન, ડાઉટ, શંકા હોય તો પૂછી શકો છો. અચ્છા, હા, બીજું કે કોરોનાની અંદર હોમિયોપેથીનો રોલ શું? તો કોન્સ્ટિટ્યુશનલ ડ્રગ, મેં આજે સવારે જ ગુપ્તા સરને પૂછેલું, સર કોન્સ્ટિટ્યુશનલ ડ્રગ કોને કહેવાય? કોન્સ્ટિટ્યુશનલ ડ્રગ જે કોન્સ્ટિટ્યુશનની એનર્જી, દરેકના જે કોન્સ્ટિટ્યુશનો છે એની એનર્જીના જે સોર્સ છે અલગ અલગ છે. તો જો કોન્સ્ટિટ્યુશનલ ડ્રગ મળી જાય અને એનર્જી ખૂબ વધી જાય, એની ઇમ્યુન પાવર વધે, એવી ડ્રગ આપીએ આપણે, કારણ કે દરેકની ઇન્ડિવિજ્યુઅલ કોન્સ્ટિટ્યુશન અલગ છે અને કોન્સ્ટિટ્યુશનલ ડ્રગ અલગ છે. તો એનો ઇમ્યુન પાવર, એની કોન્સ્ટિટ્યુશનલ સપોર્ટ વાળી મેડિસિન જ્યારે આપવામાં આવશે તો ડેફિનેટલી વાયરલ ઇન્ફેક્શન લાગશે તો એનો ઇમ્યુન પાવર પાવરફુલ હશે તો એની સાથે ફાઇટ કરી શકશે. એટલે આઈ થિંક લાઈક ધેટ. ઓકે, એની ક્વેરી, ક્વેશ્ચન, ડાઉટ, શંકા? આપણી પાસે હજી 7 મિનિટનો ટાઈમ છે. બહુ સરસ, બહુ ઇન્ફોર્મેટિવ લેક્ચર. વન્ડરફુલ, વન્ડરફુલ. ખૂબ ખૂબ અભિનંદન તમને. જી, થેન્ક યુ સર. બધું નવું જાણવા મળ્યું. બરાબર? હાજી. એટલે તમારું વન્ડરફુલ જ હોય છે, ઇન્ફોર્મેટિવ. ओके, थैंक यू सर. हाँ गुप्ता सर बोलो. ओमिक्रॉन और डेल्टा में कौन सा सर ज्यादा खतरनाक है? હવે આમાં કેવું છે કે ઓમિક્રોન જે છે, ઓમિક્રોન વાયરસનું ઇન્ફેક્શન એટલું બધું, ફેટાલિટી રેટ એટલો બધો નથી ડેલ્ટા કરતા. છે ઇન્ફેક્શન, સ્પ્રેડ થાય છે, પણ જે ફેટાલિટી રેટ ડેલ્ટાનો હતો એટલો ફેટાલિટી રેટ ઓમિક્રોનનો નથી. આપણા કેટલા બધા સગા વાલા મિત્રો ઓમિક્રોનથી પોઝિટિવ થઈ ગયા અને 7 દિવસમાં રિકવર પણ થઈ ગયા છે. એન્ટીબોડી બની ગઈ, મ્યુટેશન થયું છે વાયરસની અંદર, પણ એ મ્યુટેશનના આઈડેન્ટિફાઈ આપણા બોડીના WBC કરી લીધું છે અને એની સામે એન્ટીબોડી ફટાફટ બની જાય છે. ઇટ વિલ નોટ ટેક અ લોંગ ટાઈમ. ને એને ન્યુમોનિયા થઈ ગયું ને SpO2 નું લેવલ ઘટી ગયું ને એવું બધું થતું નથી. ખાસ તો આ મીડિયાનો રોલ બી બહુ છે સાહેબ, કે બધું એક્ઝેક્ટ નોલેજ આપવાનો મેઇન રોલ મીડિયા વાળાનો છે, કે જેથી કરીને આપણું જે આખું મેન્ટલ સ્ટેટસ છે ને બધાનું શાંત થઈ જાય. મહેરા સાહેબ, મેન્ટલ સ્ટેટસ બધાનું શાંત થઈ જાય, જેથી બહુ હાવ ઊભો ના થાય એમ. ઓકે, બીજા કોઈને કઈ કહેવું હોય તો આના રિલેટેડ? આપણી પાસે હજી 5:45 નો ટાઈમ છે, 5 મિનિટ 45 સેકન્ડ બાકી છે. સર બહુ સરસ હતું, મજા આવી, બહુ જ મજા આવી, બહુ જ જાણવા મળ્યું. ઓકે, થેન્ક યુ. કશું રહી જતું હોય તો કહેજો સર, મને. હું એમ પૂછું છું કે જેવી રીતે અત્યારે એવું કે આ આરએનએ બરાબર છે, આરએનએ પર કામ કરે છે આ વાયરસ, તો આ તો ઘણી બધી વખત બદલતો રહેશે, સમજ્યા? તો આની ટ્રીટમેન્ટ શું સેમ રહે કે સિમ્ટમ્સ પર જવું જોઈએ કે? બદલાય. આમાં કેવું છે કે કોઈ બી ફોરેન પાર્ટિકલ, કોઈ બી સેલ બોડીમાં દાખલ થાય ને તો આપણા WBC છે ને એને આઈડેન્ટિફાઈ કરે, એની સામે એને એન્ટીબોડી બનાવે.
પણ જે COVID-19 નું જે હતું ને એ 10 દિવસ લાગે એન્ટીબોડી પ્રોડક્શનમાં. તમે ભણશો ને ઇમ્યુનિટી ભણશો ને તો 10 days. પણ આનો જે ગ્રોથ છે એટલો બધો ફાસ્ટ થતો હતો કે એના કારણે લંગ્સની અંદર ન્યુમોનિયા 10 દિવસનો ટાઈમ પીરિયડ જો નીકળી ગયો ને ન્યુમોનિયા ના થયું ને તો તમે રિકવર થઈ જવા છે, એન્ટીબોડી સર્ક્યુલેટ થઈ જશે બોડીમાં. પણ જો 10 દિવસની અંદર સિવિયર ન્યુમોનિયા થઈ ગયું અને હજી બી મ્યુટેશન થશે, કારણ કે એની અંદર શું છે, નવા બોડીની અંદર દાખલ થઈને એની અંદર સેલની અંદર ફેરફાર થઈ RNA નવો બની જાય. જેમ બેક્ટેરિયાની અંદર કેટલી બધી નવી એન્ટીબાયોટિક આવી ગઈ છે, રેઝિસ્ટન્ટ થઈ જાય છે, તો આપણે એને નવી એટલે આવી રીતે વાયરસની અંદર બી મ્યુટેશન થવાના ચાન્સીસ વધારે છે. એટલે કોન્સ્ટિટ્યુશનલ એક ડ્રગ આવે છે જેમાં વ્યક્તિનું જે કોન્સ્ટિટ્યુશન ફૂલ એનર્જી એની અંદર એને આવતી હોય છે, એ ડ્રગ સિલેક્ટ કરીને આપવી પડે. ઓકે. અને સર તમે જે રીતે કીધું ને કે મીડિયાનો રોલ છે તો બહુ સાચી વાત છે. આપણે જો જ્યાં સુધી ટીવીમાં નહીં કહેતા કે કેસો વધ્યા ત્યાં સુધી જો તમે પેશન્ટને સમજાવો તો પેશન્ટ સમજવા રેડી અમે નથી. પણ હા, એકચ્યુઅલી જો અમારે ત્યાં જેવું ટીવી 2 મિનિટ અમારે ત્યાં છે ને કોવિડ સેન્ટર હતું, ત્યાં આગળ એક મ્યુઝિક થેરાપી, મેં વચ્ચે એક વિડીયો મૂકેલો કોવિડ સેન્ટરનો આપણા હંપાના ગ્રુપમાં, તો જ્યાં આગળ છે ને મ્યુઝિક થેરાપી પણ આપેલી. એટલે એમાં શું છે કે એક તો સ્ટ્રેસ ફ્રી લાઈફ મેન્ટલી, મને યાર કોરોના હવે હું ગયો, મને કેન્સર હું ગયો, એ જે માઇન્ડથી જે ઊભું થઈ જાય છે ને એ બહુ ખતરનાક હોય છે. એટલે પહેલું તો સ્ટ્રેસ ફ્રી લાઈફ જીવડાવી જરૂરી છે. અમારે ત્યાં કોવિડ સેન્ટર બહુ દિવસ નહોતું ચલાવ્યું અમે, આઇસોલેશન સેન્ટર, પણ જેટલા બી દિવસ ચાલ્યું, જેટલા બી પેશન્ટ આવ્યા, દે ઓલ આર સેટિસ્ફાઈડ અને એક પોઝિટિવ ઇમેજ લઈને ગયા હતા. અને એ લોકોનો એક વ્યૂ પણ હતો, મેં ઇન્ટરવ્યુ સાથે મૂકેલો ગ્રુપની અંદર એક વિડીયો, કે અમે મ્યુઝિક થેરાપી આપતા હતા જેથી એનું માઇન્ડ છે ને થોડું મ્યુઝિકલ બાજુ જાય તો સ્ટ્રેસ એનો ઓછો થાય. કારણ કે આ બધામાં મેઇન શું છે કે સમય પીરિયડ અગત્યનો છે. અમુક સમય પીરિયડ નીકળી ગયો પછી એ ઓટોમેટિક એન્ટીબોડી બોડી બનાવી દેવાની છે. ઓકે, હવે 2 મિનિટ ને 55 સેકન્ડ છે, કોઈને કંઈ પૂછવું હોય તો. કેવુરભાઈ, હાજી. હવે આ CME માટે આપણે કેટલાક એલોપેથિક ડોક્ટર IMA વાળા સાથે પણ મારી વાત થઈ છે ને, એમાંના પણ કેટલાક ડોક્ટર લેવા તૈયાર છે. એટલે આપણે આવનારા દિવસોમાં ઘણા બધા સ્પીકર હશે જે અલગ અલગ સ્પેશિયાલિટીમાંથી હશે ને એમના એ સ્પેશિયાલિટીના ટોપિક લેશે. તો એવું પણ આપણે કરીશું. એટલે આપણા મિત્રો સિવાય બી બીજા આવા એક્સપર્ટ લોકોનું પણ આપણે રાખીશું આ વેબિનાર સિરીઝમાં. બરાબર? મેં મેસેજમાં આપ્યું પ્રમાણે જ્ઞાન યજ્ઞ આપણે ચાલુ રાખીશું. જેટલા લોકો આહુતિ આપણે પ્રસાદ લેવા. આમાં જો નંબર ડઝન્ટ મેટર, આમાં એક વ્યક્તિ બી જો નોલેજ મેળવી લેશે ને તો કેટલા પેશન્ટો ક્યોર કરી દેશે. કોરોનાનું એક વ્યક્તિને બી ડિટેલ માહિતી હશે ને તો ઘણા બધા સારા થશે. એટલે નંબર ડઝન્ટ મેટર, કારણ કે ટોળા ભેગા કરીને સાંભળે ના સાંભળે એનો કોઈ મતલબ નથી. જબરજસ્તી કોઈને નથી. જેને લર્ન કરવું છે, ડિસ્કસ કરવું છે, દે કેન જોઈન, અધરવાઇઝ નો પ્રોબ્લેમ. નંબર ડઝન્ટ મેટર. મેરા સાહેબ તમે હવે વાઇન્ડ અપ કરી શકો છો. 1 મિનિટનો ટાઈમ છે વાઇન્ડ અપ. ઓકે, પતી ગયું ને? બધું બધા ડાઉટ્સ ક્લિયર થઈ ગયા, ચર્ચા થઈ ગઈ ને? જી, અવાજ આવે છે ને? હા આવે છે સાહેબ. હવે 1 મિનિટ 17 સેકન્ડ છે, ફટાફટ વાઇન્ડ અપ કરી દો તમે. મિત્રો આપણા હંપા ગ્રુપમાં આપણા આ સેમિનાર વેબિનાર વિશેનો રિવ્યુ પણ મૂકજો બધાને, ખાસ વિનંતી છે. બરાબર? જી. મેરા સાહેબ વાઇન્ડ અપ વોટ ઓફ થેન્ક્સ કહી દો. ચલો પતાવો ફટાફટ, ફિનિશ કરો. 1 મિનિટ કરતા ઓછો ટાઈમ છે. મારો અવાજ આવે છે? હા આવે છે. તમે બોલો ફટાફટ. ઓકે. ખૂબ સરસ કોવિડ વિશે ડોક્ટર કેયુર સોની દ્વારા આપણને માહિતી મળી. અને આજે ગત વેબિનાર કરતા પણ ડોક્ટરોની સારી સંખ્યા જોડાઈ, એ બદલ તો પહેલા જોડાનાર તમામ ડોક્ટરોનો ખૂબ આભાર માનીશ. સાથે સાથે આવતા વેબિનારમાં હજુ પણ વધારે ડોક્ટરો જોડાય એવો આગ્રહ રાખીશ. અને આ જે જોડાયેલા ડોક્ટરો પાસેથી એવી અપેક્ષા રાખીશ કે અન્ય બીજા 1-2 ડોક્ટર જોડાય એવો પોતે પ્રયત્ન કરે. સાથે સાથે કોરોનાની વાત કરીએ તો કોરોનાની અંદર કેસો ઘટતા જઈ રહ્યા છે. પણ એનો મતલબ આપણે સૌ ડોક્ટરોએ ઇઝી થવાની જરૂર નથી. થોડી ગંભીરતા રાખી આપણે પોતપોતાના દવાખાનામાં